હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુ તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ 31મી બેચ લેવલ 1 અને 16મા અધ્યાયની ચર્ચા કરવા માટે. તો શરૂઆત કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. સ્લાઇડ વિઝિબલ છે નયા માતાજી? હા પ્રભુજી. થેન્ક યુ. તો શરૂઆત કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી શ્રી પ્રભુપાદજી જયા પતાકા સ્વામીજી મહારાજ અને નામાનેશદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીને ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરું શ્રીયુતા પદકમલમ શ્રી ગુરું વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગરજાતમ સવનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिय. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते. सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. थैंक यू सो मच फॉर જોઈનિંગ. આપણે આજે શરૂઆત કરીશું 16મો અધ્યાય સમજવાનું. બરાબર. સરસ. હરે કૃષ્ણ. ખૂબ સરસ અધ્યાય છે. અને આની પહેલા આપણે 14મો અધ્યાય જોયો હતો. બરાબર. શું નામ છે 14મા અધ્યાય? હરે કૃષ્ણ. ગુણત્રય વિભાગ. ગુણત્રય વિભાગ યોગ. 3 ગુણોની ભગવાન વાત કરતા હતા, આપણને સમજાવતા હતા. તો અહીંયા સેમ એક એના જેવો થોડો મળતો એવો અધ્યાય છે કે જ્યાં આત્મનિરીક્ષણ આપણે કરી શકીએ. 14મો અધ્યાય પણ પ્રેક્ટિકલ અધ્યાય હતો કે જ્યાંથી આપણે ખબર પડે કે આપણે સત્વગુણમાં છીએ, રજોગુણમાં છીએ કે તમોગુણમાં છીએ. સત્વગુણમાં છીએ તો ગતિ શું છે? રજોગુણમાં મૃત્યુ થાય તો ક્યાં ગતિ થશે? અને તમોગુણમાં મૃત્યુ થાય તો ક્યાં ગતિ થશે? બરાબર. હવે અહીંયા એના જેવો જ એક અધ્યાય છે જેમાં ભગવાન દેવી અને આસુરી પ્રકૃતિની વાત કરે છે. દેવી ગુણો ની અંદર કોઈ સ્થિત હોય, દેવી પ્રકૃતિમાં કોઈ સ્થિત હોય તો કેવા ગુણો હોય, ને આસુરી પ્રકૃતિમાં કોઈ સ્થિત હોય તો કેવા ગુણો હોઈ શકે છે. બરાબર છે. તો શરૂઆત કરીએ પહેલા શ્લોક. બરાબર. શું કે છે? શ્રી ભગવાન ઉવાચ અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાય તપ આર્જવમ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ભરત પુત્ર, સૌથી પહેલો ગુણ છે અભયમ. અભયમ એટલે નિર્ભયતા. પછી આત્મશુદ્ધિ, સત્વ સંશુદ્ધિ એટલે આત્મશુદ્ધિ. પછી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. દાનમ એટલે કે દાન, દમશ્ચ એટલે ઇન્દ્રિય સંયમ, આત્મ સંયમ. યજ્ઞશ્ચ એટલે યજ્ઞ પરાયણતા. એટલે સ્વાધ્યાય એટલે કે વેદાધ્યયન. તપ તપશ્ચર્યા. અને આર્જવમ એટલે કે સાદાઈ, સરળતા. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જે પહેલો દૈવી ગુણ છે એ ભગવાન કહે છે કે અભયમ હોવો જોઈએ. દૈવી ગુણમાં કોઈ સ્થિત હોય તો એમાં અભયમ નામનો ગુણ ડેવલપ થાય. બરાબર. 15મા અધ્યાયમાં આપણે જોયું કે ઊંધું વૃક્ષ છે, બરાબર, અને એની ડાળખીઓ નીચે વધે છે, મૂળ ઉપરની સાઈડમાં છે. બરાબર. અને ભગવાન એમ કે છે કે વિરક્તિના શસ્ત્ર વડે મૂળ કાપી નાખીએ. બરાબર. તો કઈ રીતના આપણે પેલા તો નીચેથી ઉપરની સાઈડમાં જઈ શકાય છે? બરાબર. કેવા ગુણો ડેવલપ કરીએ તો આપણે એ વૃક્ષની મૂળની નજીક જઈ શકાય છે? બરાબર. દૈવી ગુણો છે. અને કેવા ગુણો છે કે જે એ વધુમાં વધુ એ ઝાડ છે ઘટાટો બનતું જશે, મોટું થતું જશે? આસુરી ગુણ છે. બરાબર. તો પેલો અભયમ
નિર્ભયતા, ડર ના લાગે. એકદમ સાદી સરળ ભાષામાં કહીએ તો કોઈનાથી ડર ના લાગે, કોઈ પણ પરિસ્થિતિમાં ડર ના લાગે. સંપૂર્ણ આધાર છે કોના ઉપર છે? કૃષ્ણ ઉપર. તો જ અભયમ નામનો ગુણ આવે ને. ભગવાન પરનો વિશ્વાસ જેમ જેમ વધે આપણો, એમ અભયમ નામનો ગુણ આવે. બરાબર. તો એ નિર્ભયતા લાવ્યું હોય તો ભક્તિમાં જેમ જેમ ઉન્નત થાય. મારો અવાજ બરાબર આવે છે ને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. તો ભક્તિમાં જેમ જેમ ઉન્નત થાય એમ નિર્ભયતા નામનો ગુણ આવે. ટોટલ ડિપેન્ડન્સી છે કોના પર? કૃષ્ણ ઉપર. બરાબર. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે સંન્યાસ પણ ત્યારે જ લેવો જોઈએ. ક્યારે? તો કે 100% આધાર કૃષ્ણ ઉપર હોય. કોઈ પણ પરિસ્થિતિમાં તમે કૃષ્ણને વિસરી ના શકો, અથવા કૃષ્ણ ઉપર 100% વિશ્વાસ હોય. અધ્યાય 9મો અને 22મો શ્લોક કે છે. શું કે છે LIC શ્લોકની અંદર ભગવાન? હરે કૃષ્ણ. વહામ્યહમ. યોગક્ષેમમ વહામ્યહમ. બરાબર. તારી પાસે જે કઈ છે રક્ષણ હું કરીશ, તારી જરૂરિયાતોને હું પૂર્તિ કરીશ. આવું સ્ટેટમેન્ટ ભગવાન આપે છે. અને ત્યાં આપણે અર્જુન આચાર્ય નો પ્રસંગની આપણે ચર્ચા કરી હતી. બરાબર. તો આ શ્લોક અને આ ભગવદ્ ગીતાના 700 શ્લોક ઉપર દ્રઢ વિશ્વાસ હોય, દ્રઢ શ્રદ્ધા હોય, તો અભયમ નામનો ગુણ આવે. અને એ બધા જ શબ્દો ઉપર, એવું નહીં કે થોડાક શબ્દો ઉપર વિશ્વાસ છે, થોડાક ઉપર નથી. બરાબર. ભગવાનના બધા જ શબ્દો ઉપર વિશ્વાસ હોય તો અભયમ નામનો ગુણ છે તે ડેવલપ થાય. અને તો સંન્યાસ લઈ શકાય. બાકી સંન્યાસ લીધા પછી એમ થાય કે ભાઈ મારું કોણ? બરાબર ને? તો સંન્યાસ લેવાય નહીં. કારણ કે એકલા જંગલમાં હોય ને તો એવું થવું જોઈએ કે મારી સાથે કૃષ્ણ છે, હું એકલો નથી. બરાબર. તો જ્યાં સુધી આ ડેવલપ ના થાય ત્યાં સુધી અભયમ, બરાબર, ગુણ ડેવલપ થયો નથી. અને ત્યાં સુધી સંન્યાસ લેવાનો. આપણને એમ થાય કે હું જ કરું છું, હું જ કરું છું, બરાબર, હું જે વિચારું એમ જ થાય છે, તો કોઈ દી અભયમ આવશે નહીં ને. કારણ કે આપણે આગળ પણ જોયું કે ભાઈ જે કઈ થાય છે પ્રકૃતિના 3 ગુણો દ્વારા થઈ રહ્યું છે. બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શ્રદ્ધા આપણી સ્થિત કરીએ. બરાબર. શ્રદ્ધા આપણી વધારીએ. આપણે આવતીકાલે ચર્ચા કરીશું કે શ્રદ્ધાના પણ 3 પ્રકાર હોય છે. કાલ ચર્ચા કરીશું. જેમ જેમ શ્રદ્ધા વધતી જાય, જેમ જેમ ભક્તિમાં ઉન્નત થતા જાય ને, એમ આ ગુણ છે એ ઓટોમેટિક ડેવલપ થાય. બરાબર. બાકી આ 26 ગુણોની ભગવાન ચર્ચા કરશે તો કોઈ એક એક ગુણની પ્રેક્ટિસ કરવાની કે ભાઈ આજે હું અભયમ ગુણની પ્રેક્ટિસ કરું છું. નાની ચબરકી કાઢવાની, લખવાનું અભયમ ખિસ્સામાં નાખવાનું. આજે આખો દિવસ આપણે અભયમની પ્રેક્ટિસ પાડશું. આવતીકાલે તો આવતીકાલે જ્ઞાનનું સંવર્ધન, આવતીકાલે ખાલી ભગવદ્ ગીતા વાંચવાની. પછી તો કે એક દિવસ હું ખાલી દાનની પ્રેક્ટિસ કરું છું. આ રીતના ભગવાન કે નહીં. બરાબર. બહુ સિમ્પલ છે. સાધના, સેવા અને સત્સંગ, આ 3 વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. સાધના તમારી સારી હોય, 16 માળા કરતા હોય, ભગવાનને ભોગ લગાડતા હોય, ભગવાનના શબ્દોમાં વિશ્વાસ હોય, સાથે સાથે તમે ઠાકોરજીની સેવા પણ કરતા હોય, ભક્ત ભાગવત અને બીજા કયા ભાગવત છે? 2 ભાગવતની ચર્ચા આવે છે. ગ્રંથ ભાગવત. ગ્રંથ ભાગવત, ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત, એની તમે સેવા કરતા હોય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે સત્સંગ, સાધુનો સંગ કરતા હોય, ભગવાનના અધિકારી ભક્તોનો સંગ કરતા હોય. અધિકારી શબ્દ ખૂબ મહત્વનો છે. કારણ કે ભગવાન 4થા અધ્યાયથી આપણને કહે છે કે મારું જ્ઞાન છે માત્ર પરંપરા દ્વારા પ્રાપ્ત થાય, બીજો કોઈ રસ્તો નથી. તો સાધના, સેવા અને સત્સંગ, સત્સંગ હોય ત્યાં શાસ્ત્ર તો હોવાનું જ છે, એટલે શાસ્ત્ર પણ આની અંદર ઇન્ક્લુડ થઈ જાય છે. સાધના, સેવા, સત્સંગ, શાસ્ત્ર. બરાબર. તો આ રીતે અભયમ નામનો ગુણ વધે. બાકી તો જેવી કંપની હશે એવો તમને કોન્ફિડન્સ છે એ આવશે. સારા માણસોનો સંગ હશે તો એ, બરાબર, સાધુ સંગ હશે તો એ, બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. અને ભગવાનને આ ગુણ છે ખૂબ પસંદ છે, ખૂબ જ પસંદ છે. બાકી આપણે તો જો ચારે બાજુ ભય છે આપણને સતત. મૃત્યુનો ભય કોને નથી? પૈસા, બેંક બેલેન્સ, સંપત્તિ, બરાબર, સંબંધો, બીમારી, જોબ સિક્યોર તો રહેશે ને. બીમારી, હમણાં કોરોના અત્યારે પાછો કહેવાય કે ચાલી રહ્યો છે, તો આપણે તરત ભય લાગે ને. ચાલુ 2-3 જે બરાબર 3 વેવ આવી ગઈ એમાં તો બચી ગયા, આમાં જો લેવાય ના જાય સારું. બરાબર. સતત ભય હોય છે. તો નિર્ભયતા ક્યારે આવે? ભગવાનના શબ્દો ઉપર વિશ્વાસ હોય. આત્મશુદ્ધિ, સત્વ સંશુદ્ધિ ક્યારે થાય? આત્મશુદ્ધિ તો કે જેમ જેમ આધ્યાત્મિક જ્ઞાનનો વિકાસ થાય, જેમ જેમ ભક્તિમાં સ્થિર થાય,
તો પવિત્રતા છે એ નેચરલી આવશે. જેમ જેમ તમે ભોગ લગાડશો, પ્રસાદ ખાશો, જપ કરશો, માળા કરશો, એમ ઓટોમેટિકલી ચેતના શુદ્ધ થશે. કારણ કે ભગવાનને વેદોની અંદર સૂર્ય સાથે સરખાવેલા છે, અને જ્યાં સૂર્યની હાજરી હોય ને ત્યાંથી અંધકારને જવું પડે. બરાબર, એવું કોઈ દિવસ ના બને કે સૂર્ય પણ છે અંધકાર સાથે ઉપસ્થિત છે. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. તો સૂર્ય છે ત્યાં પવિત્રતા, મતલબ ભગવાન છે ત્યાં પવિત્રતા છે. બરાબર, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. બરાબર, તો ભક્તિમાં આગળ વધીએ તો ઓટોમેટિક આત્મશુદ્ધિ, ચેતના શુદ્ધિ, પવિત્રીકરણ થશે. અને પરમ પૂજ્ય નામાની સદાસ પ્રભુ કે છે કે જે પવિત્રતા છે, જે પ્યોરિટી છે, બરાબર, પ્યોરિટી ઇઝ ફોર્સ. શું કામ? ભગવાનના ભક્તો છે એ સવારે 3 વાગે ઉઠે છે. બરાબર, ઇસ્કોનના ભક્તો 3 વાગે ઉઠે, મંગલા આરતી કરે, 16 માળા કરે. અને અત્યારે આ ગીતા જયંતિનો જે માસ ચાલી રહ્યો છે, ગીતા મેરેથોનનો જે મહિનો ચાલી રહ્યો છે, આખો દિવસ બુક ડિસ્ટ્રીબ્યુશન કરે. સવારથી લઈને રાત સુધી નીકળી જાય, ટેમ્પો લઈને નીકળી જાય, નાનું ટ્રક લઈને, કાર લઈને, આજુબાજુના ગામડાઓમાં સવારથી લઈને રાત સુધી પ્રસાદ સાથે લઈ જાય. બરાબર, અને છેક સાંજે પાછા આવે. તો તમે વિચાર કરો કે ઇવન આપણે પૈસા કમાવા માટે કરતા હોય ને, આપણા સ્વાર્થ માટે, તો પણ આપણે રાત્રે 3 વાગે ઉઠીએ ને તો બપોરના 3 વાગે નહીં આપણા ત્યાં આપણે ઊંઘ આવવા માંડે. તો તમે જો ઇસ્કોનના બધા ભક્તો એ જ સ્ટેમિના અને એ જ બરાબર ને કે સતત કીર્તન ચાલુ હોય સાથે સાથે, અને જો તો તમને એમ લાગે કે એ જ ઉત્સાહથી એ બધાને ભગવદ ગીતાનું વિતરણ કરતા હોય. અને આખો દિવસ કેવા કેવા માણસો ભેગા થતા હોય, નિંદા કરવા વાળા, ટીકા કરવા વાળા, કોઈક તો ભિખારી પણ સમજે. બરાબર, આવા માણસો ભેગા થાય. કોઈક તગેડી મૂકે, જવા દે, આવા માણસો મળે. પણ છતાં એનો ઉત્સાહ છે ને એમાં જરાક પણ કહેવાય કે ફરક ના પડે. તો આ છે પ્યોરિટી. પ્યોરિટીનું ખૂબ મહત્વ છે, અને પ્યોરિટીના કારણે શક્તિ મળે છે આગળ. બરાબર, તો આગળ આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન. આપણે જ્ઞાન યોગમાં ભણી ગયા આધ્યાત્મિક જ્ઞાન, જે આપણે અત્યારે બધા શું કરીએ છીએ? જ્ઞાન યોગ વ્યવસ્થિત કરીએ છીએ. ભગવદ ગીતામાં લેવલ 1, લેવલ 2, ભક્તિ શાસ્ત્ર, કે જે હમણાં ભાગવતમ, બરાબર, એનો ક્લાસ હતો. તો આ બધું શું છે? રૂપાજી એટલી સરસ સિસ્ટમ આપીને ગયા છે ને કે બધા જ જે દેવી ગુણો ભગવાને આપેલા છે ને, બધા જ દેવી ગુણોને કમ્પ્લીટ કવર કરે ને એવું સરસ મજાનું કોમ્બો પેક આપીને ગયા છે. સવારના 4 થી લઈને બરાબર 8, 8:30 સુધી બરાબર કમ્પ્લીટ તમારી સાધના, સેવા, જપ બધું થઈ જાય. અને પછી તમે જોબ પર જતા રહો. બરાબર, સરસ મજાનું એક યુનિવર્સલ સિસ્ટમ બનાવી ગયા છે. બરાબર, ઓલ ઓવર વર્લ્ડ ની અંદર, કે ઓટોમેટિક આ બધા દૈવિક ગુણો છે એ ડેવલપ થાય. પછી દાનનું ખૂબ મહત્વ છે. આવતીકાલે પણ દાન વિશે ચર્ચા કરીશું. આજે પણ ભગવાન કહે છે કે જેનામાં દૈવિક ગુણ હોય ને એ દાન કરતો હોય. પણ કેવું દાન કરવું? બધાને એક સરખું દાન કરવાનું છે? કોને દાન કરવાનું છે? કઈ જગ્યાએ? એ આપણે આવતીકાલે ખૂબ ડિટેલમાં એની વિશે ચર્ચા આપણે કરવાના છીએ. બરાબર, પ્રભુપાદજી બહુ ક્લિયરલી કહે છે 4 આશ્રમ છે. કયા 4 આશ્રમ છે? વર્ણ વ્યવસ્થાના 4 આશ્રમ કયા છે? વર્ણાશ્રમ ધર્મ, બ્રહ્મચર્ય આશ્રમ, પછી પણ અત્યારે આમ સમાજમાં તમે જુઓ તો ટોટલ વર્ણ વ્યવસ્થા છે ક્રેશ થઈ ગયેલી જોવા મળે કે નહીં? જો ખરેખર બ્રહ્મચર્ય આશ્રમમાં અત્યારે બ્રહ્મચર્ય જોવા નથી મળતું. નાના બાળકો સ્કૂલ કોલેજોમાં હોય ત્યારથી જ એનું બ્રહ્મચર્ય. બરાબર, કારણ કે આપણને બોલિવૂડ વાળા બધું આવું જ પીરસે છે, યુટ્યુબ, ફેસબુક. તો બ્રહ્મચર્ય આશ્રમ રહ્યો નથી, માત્ર ગૃહસ્થ આશ્રમ રહીએ. અને એ પણ ગૃહસ્થ નહીં, એને શું કહેવાય? ગૃહ મેધી. શું ફરક છે ગૃહસ્થ આશ્રમ, ગૃહસ્થ અને ગૃહ મેધીમાં? કોણ કહેશે? અમરીશજી, જિજ્ઞેશ દરબારજી, નૈયાજી, અલ્પા વિક્રમ ગોરજી, ગૃહસ્થ અને ગૃહ મેધીમાં શું છે? ગૃહસ્થમાં પ્રભુજી, જેમ આપણે ધર્મેશ પ્રભુજી ઘણી વખત સમજાવતા હોય છે કે ઇવન ગૃહસ્થ હોય ને જો જમવા બેસવાનો સમય થયો હોય તો પહેલા એને બહાર જઈને બૂમો પાડવી પડે કે કોઈ ભૂખ્યું છે, એમ મોટેથી 3 વખત. અને જો કોઈ આવી જડે તો એને પહેલા પ્રથમ જમાડવું અને પછી પોતે જમવું. આ ગૃહસ્થના એ થયા નિયમો. એના ઉપર બાકીના 3 આશ્રમો નપતા હોય છે. બ્રહ્મચર્ય આશ્રમ વાળા છે, ઇવન સંન્યાસી છે કે વાનપ્રસ્થી છે, બધાય. જયારે ગૃહ મેધીમાં છે કે હું મારા પોતાના માટે જ ખાલી રાંધું ને પોતાના માટે જ ખાઉં, એ બધા ગૃહ મેધી છે.
એને કોઈ આવે તો પોતાનું રાંધેલું પણ સંતાડતો હોય ગણે, એ બધા ગૃહમેધી છે. બરાબર છે, ખૂબ સરસ જવાબ છે પ્રભુ તમારો. કોઈને એડ કરવું છે ગૃહસ્થ ગૃહમેધીમાં? બરાબર, ઓકે. તો આપ ચર્ચા કરીએ કે જો 4 આશ્રમ છે, એનું નામ જ આશ્રમ છે, ગૃહસ્થ આશ્રમ. આશ્રમ શબ્દથી આપણને મગજમાં શું ક્લિક થાય? આપણને કોઈ એમ કે ભાઈ ત્યાં ફલાણા ફલાણા આશ્રમ છે, તો આપણને મગજમાં પેલું ક્લિક થાય કે આશ્રમ છે ને ભગવાનનું ભજન અને કીર્તન થતું હશે, આને આશ્રમ કહેવાય. તો ગૃહસ્થાશ્રમમાં રહીને પણ જે ઠાકોરજીની સેવા કરે છે, ઠાકોરજીની ઇન્દ્રિયોને પ્રસન્ન કરે છે, એને તુષ્ટ કરે છે, ભોગ લગાવે છે, જપ કરે છે, એને ગૃહસ્થાશ્રમ કહેવાય. બરાબર. પણ અહીંયા તો ઠાકોરજીની ઇન્દ્રિયોની તૃપ્તિ નથી, આપણી ઇન્દ્રિયોની તૃપ્તિ છે. મને કેમ વધારે મજા આવે, મારા બાળકોને કેમ મજા આવે, મારી પત્નીને કેમ મજા આવે, હું ખૂબ પૈસા ભેગા કરું, ખૂબ પૈસા ભેગા કરું, તો એ ગૃહસ્થાશ્રમ છે જ નહીં, એને ગૃહ મેધી કહેવાય. એટલે આપણે તો અત્યારે વર્ણ વ્યવસ્થા છે કમ્પ્લીટ ક્રેશ થઈ ગઈ છે. એક પણ આશ્રમ બરાબર બ્રહ્મચાર્ય આશ્રમ નથી, ગૃહસ્થાશ્રમમાં ગૃહ મેધી છે. અને વાનપ્રસ્થ ને સંન્યાસ વિશે તો કોઈ વિચારતા જ નથી. એ ભાઈ વળી શું, સંન્યાસી તો નામદાસ પ્રભુ કહેતા હોય કે કહેવાય પેલું નાશપ્રાય પ્રાણી જેવું થતું જાય છે ધીમે ધીમે, કે ધીમે ધીમે જોવા જ નહીં મળે આપણને. બરાબર. તો દાન કેવી રીતના કરવું, કોને કરવું, બરાબર, ખૂબ જ સરસ મજાની ક્લેરિટી ભગવદ ગીતામાં આપેલી. બરાબર. પછી દમશ્ચ. દમશ્ચ એટલે શું? આત્મસંયમ, ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરવાનું. આ ખાસ તો ગૃહસ્થાશ્રમમાં જે હોય ને તે લોકોને લાગુ પડે કે ભાઈ ગૃહસ્થાશ્રમમાં છીએ પણ સતત આપણે જાતીય જીવનમાં લિપ્ત હોઈએ, મારી પત્ની, મારો પતિ, મારો પતિ, અને સિવાય બીજું કઈ દેખાય જ નહીં, તો આધ્યાત્મિક જીવનમાં કઈ રીતના આપણે આગળ વધી શકીએ, કઈ રીતના આપણે આ જે ખરેખર મનુષ્ય જન્મ મળ્યો છે, બરાબર, એનું જે અલ્ટિમેટ ગોલ છે એને આપણે પામી શકીએ. ગૃહસ્થ આશ્રમ, આશ્રમ શબ્દનો અર્થ જ એ છે કે જેમાં ઠાકોરજીની સેવા થાય. તો તમે ગૃહસ્થ રહી અને ઠાકોરજીની સેવા કરો તો ગૃહસ્થ આશ્રમ છે ને, બરાબર, ખૂબ જરૂરી છે. પછી યજ્ઞ, બરાબર, ભગવાન કે છે ને યજ્ઞશ્ચ, યજ્ઞ પ્રાણે, યજ્ઞ છે એ ગૃહસ્થો માટે છે, કારણ બાકીના જે 3 છે એની પાસે ધન નથી, બ્રહ્મચાર્ય આશ્રમમાં નથી, વાનપ્રસ્થમાં નથી, સંન્યાસ આશ્રમમાં નથી. પણ અત્યારે તો હું કહું કે એ આશ્રમ વાળી વ્યવસ્થા છે એ જ ક્રેશ થઈ ગઈ છે, બરાબર. અને યજ્ઞ કરવા માટે ખૂબ જ ધનની જરૂર પડે. ધન જેની પાસે છે એ બધી લોભી વૃત્તિ છે, ધન આપવું નથી કોઈને. યજ્ઞ કરશે, ખૂબ મોટું મેનુ કરશે, બરાબર, બહુ બધાને જમાડશે, એને પસંદ આવે એવું ડુંગળી લસણ નાખેલું. યજ્ઞમાં વિષ્ણુજી ભગવાન શ્રી કૃષ્ણનું આહવાન કરશે, ઠાકોરજીને ભોગ નહીં લાગે, બધાને જમાડશે. અથવા તો ઠાકોરજીને ખાલી ફ્રૂટ, ઓલા જે બ્રાહ્મણ કે ફ્રૂટ અર્પણ કરી દો, ઠાકોરજીને ખાલી ફ્રૂટ, કેળા ને સફરજન આપી દે, અને બધાને પંજાબી, ચાઇનીઝ ને કેટલું બધું મેનુ જમાડશે. તો અલ્ટિમેટલી એ તો તમે તમારી ઇન્દ્રિયોને તૃપ્ત કરો છો, તમે દેખાવો કરો છો બધાને બોલાવીને કે હું કેટલો સારો યજ્ઞ કરી શકું છું, બરાબર. બાકી કળિયુગની અંદર એક જ યજ્ઞ શક્ય છે. કયો યજ્ઞ શક્ય છે? જપ યજ્ઞ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. એક જ યજ્ઞ એવો છે કે જે બાળક પર કરી શકે, કહેવાય કે ઘરડા માણસો કરી શકે, કોઈ પણ પરિસ્થિતિમાં કરી શકે, માતાજીઓ કરી શકે, જોબ કરતા હોય એ કરી શકે, તમે ગમે ત્યાં હોય ને, બરાબર. ભગવાન મહાપ્રભુ જયારે આવ્યા, ચૈતન્ય મહાપ્રભુ, ત્યારે શિક્ષાષ્ટકમમાં લખે છે ને, નામ નામ અકારી બહુધા નિજ સર્વશક્તિ પિતાની અનિત સ્મરણે ન કાલે. બરાબર, કે કોઈ સમય ની જરૂર નથી, તમે કોઈ પણ સમય, કોઈ એવો સમય ફિક્સ નથી. ઘણા બધા એમ કે ને નાના સવારે ઉઠીને નાઈને સરસ મજાનું આસન બિછાવીને જપ કરવાનું, ભાઈ એવું છે જ નહીં, કળિયુગમાં પોસિબલ નથી, બરાબર. તો ભગવાને, બરાબર, મહાપ્રભુ કે છે નામ નામ અકારી બહુધા નિજ સર્વશક્તિ, કે તમારી બધી શક્તિ છે તમે નામમાં ભરી દીધી છે, બરાબર. અને મને એનો કોઈ અનુરાગ નથી, ખાલી કૃષ્ણના નામની અંદર બધું જ આવી ગયું છે. કૃષ્ણ અને કૃષ્ણ પોતે કોઈ ફરક નથી. ભગવાનનું નામ, ભગવાનનું ધામ, ભગવાનની લીલાઓ, ભગવાનનું ગુણ, બરાબર, ભગવાનના પુસ્તકો, ભાગવતમ, ભગવદ ગીતા, બરાબર, એમાં અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી. કૃષ્ણના શબ્દો અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી, બરાબર. તો ખાસ યાદ રાખવું જોઈએ કે આપણે બધાએ કયો યજ્ઞ કરવો જોઈએ કળિયુગની અંદર? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. આપણે બધા કરીએ છીએ ને જપ, બરાબર.
બાકી જો ઓલો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ પણ થાય પણ કળિયુગમાં ફળ નથી આપી શકે એમ. કારણ કે શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ વેદ મંત્રોનું ઉચ્ચારણ જોઈએ, શુદ્ધ ચરિત્ર બ્રાહ્મણનું હોવું જોઈએ, અને જોરદાર સાધના હોવી જોઈએ. સવારે 3 વાગે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી અને એની સાધના હોવી જોઈએ, શુદ્ધ જગ્યા હોવી જોઈએ, બરાબર. અને બધું અંદર જે આહુતિ અપાય છે એ પણ દેશી ગાયનું ઘી, બરાબર, એકદમ ચોખ્ખું બધું શુદ્ધ હોવું જોઈએ. કળિયુગમાં ક્યાંથી આ બધું શક્ય છે? આપણે જે ઘરમાં યજ્ઞ કરીએ છીએ એ ઘરની જે ટાઇલ્સ તો ખૂબ સુંદર દેખાય, પણ ટાઇલ્સની નીચે જ આપણે ટોયલેટના બધા પાઇપ જાય છે અને એના ઉપર આપણે યજ્ઞ કરીશું, બરાબર ને? શક્ય નથી. એ જ કોમન ટોયલેટ બાથરૂમ છે આપણા ઘરમાં, કે એ જ બાથરૂમનું હેન્ડલ પકડીને ટોયલેટ જાય છે, પાછું એ જ હેન્ડલ પકડીને સ્નાન કરવા જાય છે, એ જ હેન્ડલ પકડી અને બહાર સ્નાન કરીને પણ આપણે નીકળીએ છીએ. શક્ય નથી પવિત્રતા, બરાબર. શુદ્ધ બ્રાહ્મણ કે જેની સાધના જોરદાર હોય ને જેના પર દેવો પોતે પ્રસન્ન હોય. કારણ કે જો તમે તમારી ઘરે કોઈ પણ યજ્ઞ કરતા હોય તો એ યજ્ઞનું તમારું ઈચ્છિત ફળ છે એ અપાવવાની જવાબદારી બ્રાહ્મણની છે. બ્રાહ્મણ તમારા વતી મંત્રોચ્ચાર કરે અને એ દેવી દેવતાઓને પ્રાર્થના કરે કે મારા યજમાનની જે કઈ ઈચ્છા છે એ તમે પૂર્ણ કરજો, બરાબર. ધારો કે નવગ્રહ શાંતિનો આપણે યજ્ઞ કરાવીએ ઘરે, તો બ્રાહ્મણ છે એ નવગ્રહોને પ્રાર્થના કરે કે ભાઈ તમે આમના ઉપર કૃપા કરજો. પણ બ્રાહ્મણની પોતાની એટલી સાધના હોય ને તો ગ્રહો છે એમની વાત સાંભળીને આપણા ઉપર કૃપા કરે, બરાબર. બાકી તો નવગ્રહની શાંતિ કરાવેલી હોય અને એ જ ઘરમાં 1 મહિના પછી જઈએ તો કાં ચાલતું હોય કે નહીં, અંદર કંઈક ને કંઈક કંકાસ ચાલતો હોય, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય. ખરેખર નવગ્રહ શાંત થઈ ગયા હોય તો કોઈ મુશ્કેલીઓ ક્યાંથી આવી જોઈએ ઘરમાં, બરાબર. તો કળિયુગની અંદર યજ્ઞ ખરેખર ફળ નથી આપી શકતા, પણ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ ઓળદ યજ્ઞ છે એ જરૂર ફળ આપી શકે છે. એટલે ભગવાન કહે છે યજ્ઞ, દાન અને તપ છોડવાના નથી. પછી આગળ તો કે વેદાધ્યયન. વેદાધ્યયન એટલે બહુ સિમ્પલ છે, આમ તો શબ્દ ઉપરથી સમજી શકાય છે કે ભાઈ સ્વાધ્યાય કરવું, વેદાધ્યયન, મન લગાવીને વાંચવાનું, સાંભળવાનું, મનન કરવાનું. શેનું? તો કે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ. બીજાને આપણે ગિફ્ટ કરીએ, બરાબર. તમે બધા પણ પ્લીઝ બુક લો, ખબર પડે કે ના ખબર પડે થોડું થોડું વાંચો. આપણે કોલેજમાં જતા હતા ક્યાં શરૂઆતમાં બધી ખબર પડી જતી હતી, તો એ વાંચતા હતા ને, કારણ કે ત્યાં સ્વાર્થ હતો કે ભાઈ વાંચી ને ગ્રેજ્યુએટ થઈશું ને કંઈક જોબ મળશે, બરાબર. પણ અહીંયા વાંચી અને અહીંયા ગ્રેજ્યુએટ થઈશું ને તો ગોલોક ધામમાં જોબ મળશે, કૃષ્ણની સેવા કરવાની. અને એ જોબ એવી છે કે એમાંથી આપણને ક્યારેય જોબમાંથી કાઢી મૂકવાનો ભય રહેતો નથી. અને સેલરી કેવી છે? તો કે અનંત આનંદ, પરમ આનંદ એ સેલરી છે, જે અહીંયા કરોડો રૂપિયા આપીને પણ જે આનંદ નથી મળતો એ. તો આ જોબ માટે ટ્રાય કરવી જોઈએ ને આપણે, એના માટે પણ રીડિંગ કરવું જોઈએ. પ્લીઝ તમે બધા રીડિંગ કરો, ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી. શ્રી પ્રભુપાદજી છે ભાવાર્થમાં લખે છે કે આ વેદાધ્યયન છે એ ડેડિકેટેડ હોય કોના માટે? બ્રહ્મચર્યાશ્રમમાં હોય. જે સ્ટુડન્ટ લાઈફમાં વેદાધ્યયન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે પણ બધા મંદિરમાં જાવ તો બ્રહ્મચારી આશ્રમ હોય, સવારથી લઈને રાત સુધી એ લોકો રીડિંગ કરે, પ્રીચિંગ કરે, કરતા હોય. આપણાથી એટલું બધું ના થાય તો એટલીસ્ટ રોજનો કહેવાય કે 1 શ્લોક ને 1 ભાવાર્થ 1 અનુવાદ વાંચી શકીએ ને, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ગમે કે ના ગમે, હું પહેલા દિવસે વાત કરતો હતો, સમજાય કે ના સમજાય, અંધારામાં વાયર પકડી લઈએ ને, બરાબર, આપણો તાર વીજળીનો કેબલ પકડી લઈએ અને બ્રેક હોય ને એમાં શોર્ટ લાગે ને લાગે. આંખ બંધ કરી અને વરસાદમાં નીકળીએ ને ભીંજાય જ જાય આપણે. આપણને ના સમજે, અંદર જે આત્મા બેઠો છે ને ખૂબ જ્ઞાની છે, ભગવાન જેવા ગુણો છે એની અંદર, સત, ચિત્ત અને આનંદ, બરાબર, એની અંદર ગુણો છે, બરાબર. એ સમજી જશે બધું, આપણને સમજે કે ના સમજે, બરાબર. પ્લીઝ વાંચો. શ્રી પ્રભુપાદજી આપણા માટે જે બુક્સ આપી ગયા છે પ્લીઝ વાંચો, સમયનો સદુપયોગ કરો. અને આગળ આવે છે તપશ્ચર્યા. તપ, મનનું તપ છે, વાણીનું તપ છે, કર્મનું તપ છે. મનને સંયમમાં રાખીએ, ભગવાનમાં લગાડીએ, વાણીને સંયમમાં રાખીએ, ભગવાન માટે કીર્તન કરીએ, બરાબર, કર્મ, બરાબર, આપણા ઠાકોરજી માટે કરીએ, તો આ એક તપ છે. બાકી જો એકાદશી જયારે આપણે કરીએ તો તમને બધાને ખબર છે એકાદશીના દિવસે આપણે અનાજ ના ખાઈએ, બરાબર, ક્યારેક આપણે નિર્જળા પણ કરીએ, તો એ દિવસે શરીરનું તપ થઈ જાય. પછી આપણે મોઢેથી સતત ભગવાનના નામનો જપ કરીએ, ભાગવતમ, ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરીએ, તો એ વાણીનું તપ થઈ જાય, ઇન્દ્રિયોનું તપ થઈ જાય. તો આ 2 તપ જયારે થઈ જાય ને તો મન ઓટોમેટિક લાગે. બાકી કોઈ એમ કે ના ના મારે ડાયરેક્ટ મન લગાડવું છે અને હું મનથી ઠાકોરજીને સેવા કરીશ ને મનથી ભક્તિ કરીશ, કળિયુગમાં શક્ય નથી. ખૂબ જ અઘરું છે કે ડાયરેક્ટ મન લાગી જાય. એટલે આપણને
12મા અધ્યાયની અંદર ભગવાન સમજાવે છે કે સૌથી ઉચ્ચ કક્ષાની ભક્તિ અનન્ય ભક્તિ છે. નીચે તરત ભગવાન કહે છે કે અભ્યાસ સાધના ભક્તિ. સાધના ભક્તિમાં શું છે? શરીર અને ઇન્દ્રિયો લગાડવાનું છે. મન છે એની મેળે મેળે લાગી જશે. જે લોકો કરતા હશે એકાદશી, અને એકાદશીના દિવસે વધુમાં વધુ જે રાઉન્ડ કરતા હશે, 16 થી લઈને 21, ઘણા 64 રાઉન્ડ કરતા હોય છે, માળા કરતા હોય, એને બધાને ખબર છે કે બીજા દિવસે જયારે દ્વાદશીના દિવસે સવારમાં જયારે જપ કરે ને, એકદમ જોરદાર જપ થાય અને મન લાગે. અને એવું થાય જ નહીં કે 16 માળા પૂરી થઈ ગઈ ને હવે મૂકી દઉં બેડ બે. એમ જ થાય કે હજી કરી લઉં, હજી 2-4 કરી લઉં, 21 કરી લઉં, 25 કરી લઉં. આવું થાય. આવું જયારે થાય તો સમજવું કે ભક્તિમાં આપણી ઉન્નતિ થઈ રહી છે. અને પછી આર્જવમ એટલે સાદાઈ, સરળતા, ડુપ્લિસિટી નહીં. બરાબર, જેવો હું બહાર દેખાઉં છું એવો જ અંદર મન, વાણી, વર્તનમાં ફરક નહીં. બરાબર, એકદમ સાદાઈ. કારણ કે જે સરળતા છે ને ભક્તિમાં આગળ વધવા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ ગુણ છે. બરાબર. હવે આગળ ભગવાન કહે છે, અચ્છા 1 થી 3, તો અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા, ત્યાગ, શાંતિ, છિંદ્રા વ્યસનમાં અરુચિ, જીવ માત્ર ઉપર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા અને નિશ્ચય, આ બધા પણ દેવી ગુણો છે. અહિંસાની 2 વ્યાખ્યા આપણે કરતા હોઈએ છીએ. કઈ 2 વ્યાખ્યા કરીએ છીએ? કોણ કહેશે? અહિંસા એટલે એક હિંસા ન કરવી, પશુઓને ન મારવું, અને હા, બરાબર પ્રીતિજી. પછી એ બીજાને ન કહીએ, હા, એ હિંસા. તો બીજાને ના કહીએ, મને સમજાવો. આપણે કૃષ્ણ પ્રત્યે જે યસ, આપણે કૃષ્ણ ભાવનામૃતમાં છીએ અને બીજાને કૃષ્ણ ભાવનામૃત ના આપીએ ને, એ પણ શ્રી પ્રભુપાદજી સમજાવે છે હિંસા છે. ખૂબ સરસ જવાબ છે પ્રીતિજી તમારે. થેન્ક યુ સો મચ. તો કોઈ નિર્દોષ પ્રાણીને મારી નાખે, આપણી ઇન્દ્રિય તૃપ્તિ ખાતર એનો પશુવધ કરીએ પછી આપણે માંસાહાર કરીએ, એ હિંસા છે. કારણ કે તમે એના પ્રગતિશીલ જીવનને અટકાવો છો. એના પાપ કર્મના કારણે જે તે એને યોની મળી છે, ફિશની હોય, બરાબર, ચિકનની હોય, વોટેવર, કુકડાની યોનીમાં હોય, બરાબર, એને અમુક સમય સુધી એમાં રહેવાનું હોય છે. ત્યારે એના પાપ કર્મ પૂર્ણ થાય. તમે એને લઈ આવીને કરતો કાપી નાખો છો ને ફરીથી એ બિચારાને એમાં જન્મ લેવો પડશે. કારણ કે એને તો પાપ કર્મ પૂર્ણ નથી થયા ને, એના પૂર્ણ નથી થયા, પણ તમારા ચાલુ થઈ ગયા છે ત્યાંથી. પ્રોબ્લેમ ત્યાંય છે મોટો. બરાબર, હવે એને ફરીથી યોનીમાં આવવું પડશે, તમારે એ યોનીમાં આગળ જવું પડશે. બરાબર, એટલે 2 રીતના હેરાનગતિ છે, એટલે શ્રી પ્રભુપાદજી સમજાવે છે. અને બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ, અર્જુનજી 11મા અધ્યાયમાં કે છે ને, બરાબર, શું કે છે કે ભાઈ મને ખબર પડી ગઈ છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, તો હું બધાને કહું, બરાબર, ભગવાન તમારું વિશ્વરૂપ બતાવો. હું બધાને બતાવવા માંગુ છું તમે જ ભગવાન છો. બરાબર, એ રીતના શ્રી પ્રભુપાદજી કહે છે કે આપણને ખબર છે કૃષ્ણ છે, ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે, અને એની ભક્તિ કરવાથી ધામમાં જઈ શકાય છે. બરાબર, તો આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર તમે કરો, બીજાને આપો. જો તમે નહીં આપો તો તમે પણ હિંસા કરી રહ્યા છો. કેટલી જોરદાર ડેફિનેશન આપે તમે જોવું. બરાબર, તો અહિંસા. પછી સત્યમ, સત્યતા. જનરલી અત્યારે તો આ સત્યતા નામનો ગુણ બહુ ઓછો જોવા મળે છે. બરાબર, વાતમાં નાની વાતમાં એક ખોટું બોલવું. બરાબર, શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા હતી ને, એની પહેલા કે હજારો ભગવદ ગીતા હતી. ઇંગ્લિશ લેંગ્વેજમાં તો બહુ બધી ભગવદ ગીતા હતી, પણ કોઈ ભક્ત નહોતું બનતું. બરાબર, શું કામ? તો કે બધી ભગવદ ગીતાની અંદર સ્વાર્થ ખાતર, પોતાના સ્વાર્થ ખાતર ભગવદ ગીતાને પોતે આ ભાષ્ય આપ્યું, પણ પોતાનો અર્થ એમાં ઉમેરીને. 5 ઇન્દ્રિયો છે, 5 પાંડવો છે, મન છે, કૃષ્ણ છે, આવું કઈ યુદ્ધ ક્યારેય થયું નહોતું. આ તો બધું કહેવાય કે આપણી ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવાની વાત છે. બરાબર, ભાગવતમની અંદર બધી ઘટનાઓ આવે છે, તો કે રૂપક છે. અમારા એક છે એવા ભક્ત. બરાબર, ભક્ત તો ના કહી શકાય. ચાલુ લેક્ચર હતો, સરસ મજાનું ગજેન્દ્ર મોક્ષની ઘટના ચાલુ હતી. બરાબર, તો સાંભળે છે, અને પછી છેલ્લેથી ઉભા થઈને આગળ આવે છે. વ્યાસાસન આગળ જઈને શું કે છે ખબર છે? કે મને એવું થયું કે હવે મારે બોલવું પડશે. હા, બોલો. શું? તો કે આ બધું છે ને રૂપક છે, આ સાચું નથી. જે ગજેન્દ્ર છે, બરાબર, એ કહેવાય કે મન છે, ઓલું મગર છે, એ કહેવાય માયા છે. બરાબર, ઉપરથી આવે છે પરમાત્મા છે. હવે આ બધા ભાગવતો વાંચતા હોય, આ બધા ભગવદ ગીતા, અને પાછા શ્લોકો બધા કંઠસ્થ. તમે ભગવદ ગીતાને ગમે તે શ્લોકો પૂછો, શ્લોકો બોલે. તમે ખાલી નંબર આપો એટલે શ્લોક બોલે. માયા અફત જ્ઞાન.
ભગવાન જ્ઞાન આવવા જ ના દે ને. ભક્તો અસીમે સખા ચેતી છે ભાઈ તું, તો જ તને ભગવદ ગીતા સમજાવવાની છે, બાકી તારી રીતના ગમે એટલી વાંચી શક્ય નથી. બરાબર, આવા માણસો હોય છે. તો આ બધા શું કરી રહ્યા છે? સત્યતા નામનો જે ગુણ છે ને એના વિરોધમાં જઈ રહ્યા છે, સત્યને વિકૃત કરી રહ્યા છે. પોતાની જાતને એવું માને કે ભાઈ ખૂબ જ હું જ્ઞાની છું. બરાબર, પરીક્ષિત મહારાજ પાસે કેટલા દિવસ હતા? 7 દિવસ હતા. બરાબર. હવે સુખદેવજી ગોસ્વામીજી પાસે જઈને એમ કહેશે કે તમે મને રૂપક સમજાવો, મને વાર્તાઓ કરો ભાઈ, મારી પાસે 7 દિવસ છે, થોડીક હું વાર્તા સાંભળવા આવ્યો છું. બરાબર, અને સુખદેવજી એને વાર્તા કરવાના છે. બરાબર, સુખદેવજી એને જે કહે છે બધી દિવ્ય લીલાઓ છે, દિવ્ય ભગવાનની લીલાઓ છે. અમુક આ બ્રહ્માંડની છે, અમુક બીજા બ્રહ્માંડની છે, અમુક આ ચતુર્યુગની છે, અમુક આગળના ચતુર્યુગની છે. કારણ કે આપણે કાળની સ્લાઇડ આપણે ભણીએ ત્યારે આપણે ખબર છે કે આવા તો કેટલાય ચતુર્યુગો આવીને જતા રહ્યા, કેટલાય બ્રહ્મા આવીને જતા રહ્યા, કેટલાય બ્રહ્માંડો આવીને જતા રહ્યા. તો એવું જરૂરી નથી કે તમે જે વાંચો છો આ જ બ્રહ્માંડની ઘટના છે. બીજા બ્રહ્માંડની, બીજા ચતુર્યુગની, બીજા કલ્પની, બીજા મન્વંતરની પણ ઘટના ભાગવતમની અંદર છે. બધું એક કારે કોમ્બિનેશન કરીને આપે છે. તો ઘણીવાર સમજવું મુશ્કેલ પડે છે આપણને. અને આના જેવા મૂર્ખાઓ છે શું કે એ તો રૂપક છે. બરાબર, પરીક્ષિત મહારાજ રૂપક સમજવા આવે, છેલ્લો સમય હોય એને દિવ્ય જ્ઞાન છે, ધામમાં જવાનું જ્ઞાન છે, એ શ્રીમદ ભાગવતમ છે. ના સમજી શકાય. શું કામ? તો કે એને જેને જ્ઞાન આપેલું છે ને એ માણસે સત્યતાને વિકૃત કરેલું છે. પોતાના સ્વાર્થ ખાતર એને એવું ભાવાર્થ આપી અને આ ભાઈને સમજાવ્યું છે. બરાબર. પછી ક્રોધ વિહીનતા, આ તો બહુ સિમ્પલ છે, સમજી શકાય કે ગુસ્સા તમને કંટ્રોલમાં રાખવાનું. ગમે એટલા ઉશ્કેરે તોય ગુસ્સો આવવો જોઈએ નહીં. કયા દાખલા આપી શકાય ઉશ્કેરે તો પણ ગુસ્સો ના આવે? કયા કયા? અમરીશ મહારાજ, પ્રહલાદ મહારાજ, પછી હરિદાસ ઠાકુર. બરાબર, બધા ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. બરાબર, સહનશીલ થવું જોઈએ ભગવાન કહે છે. બરાબર, તો આ જ એક્ઝામ્પલમાં હું તમને કહું કે વ્યાસાસન ઉપર બેઠા બેઠા આટલી સરસ કથા કરતા હતા, આ ભાઈ ઉભા થઈને ત્યાં જાય છે અને રૂપક કરે છે. તમે વિચાર કરો તોય પ્રભુજી છે એકદમ શાંત સ્વભાવે, શાંત અવાજે કહે છે કે હા બરાબર છે, કઈ વાંધો નહીં, તમે થોડાક દિવસ આવો, થોડા દિવસ સત્સંગ કરો અને તમે સમજવાની કોશિશ કરો તો તમે જરૂર સમજી જશો. આપણે હોય તો આપણો તો પારો ચડી જાય. વ્યાસાસન ઉપર આવી તો કે છો મને આવું કે છો, હાલો તને રેફરન્સ આપો, હાલો તને સમજાવું. બરાબર ને, ક્યાંથી ભણી આવ્યો છો તું આવું? પણ નહીં, ઇસ્કોનના ભક્તો ખરેખર આગળ પડતા હોય એકદમ પરિસ્થિતિને એકદમ સરસ મજાનું. બરાબર, એ હું ત્યારે હાજર હતો એટલે મને આ બધી ઘટનાની ખબર છે કે એકદમ સરસ ટેકલ કરે છે. બાકી બધાની વચ્ચે આવી રીતના ઇન્સલ્ટ કરવું, કઈ રીતના આવી રીતના ઇન્સલ્ટ સહન થઈ જાય આપણાથી? બરાબર ને, પાછા આપણી પાસે શાસ્ત્રોનો રેફરન્સ છે, શાસ્ત્રમાં બધે લખેલું છે, છતાં કોઈ આવીને ઇન્સલ્ટ કરી જાય. પણ નહીં, અક્રોધ, ભગવાન કહે છે ને મારા ભક્તને ક્રોધ ના આવે. બરાબર, પછી ત્યાગ. ત્યાગ એટલે શું ભાઈ? બધું છોડી દેવાનું. છોડો ગુરબાર ચોલો હરિદ્વાર. નહીં, જે કઈ છે છોડો. શું તમારી પાસે તો કઈ છે જ નહીં, બધું છે કૃષ્ણનું છે. 7મા અધ્યાયમાં તો કીધું છે ભગવાને પરા અને અપરા 2 શક્તિ છે અને આમાં બધું આવી ગયું છે ભાઈ. તમારી સૃષ્ટિ આવી ગઈ, તમે પોતે આવી ગયા છો, બધું જ આવી ગયું 2 શક્તિની અંદર. તો તમારું છે શું? તમારું પોતાનું તો આ શરીર પણ નથી. તો તમે ત્યાગ શેનો કરવાના છો કૃષ્ણ માટે? બરાબર, તો આપણે કઈ ત્યાગ ખરેખર કરી ના શકીએ, પણ યસ આપણી પાસે જે છે ને એને કૃષ્ણની સેવામાં લગાડીએ, એને સાચો ત્યાગ કીધો છે શિલા રૂપ ગોસ્વામીજીએ. બરાબર, અને સૌથી મોટામાં મોટી સંપત્તિ આપણા બધા પાસે છે અને જે એક જ સરખા પ્રમાણમાં છે. કઈ સંપત્તિ છે એ? સમય. સમયનો ત્યાગ છે, સૌથી મોટો ત્યાગ છે. યસ, ધનનો ત્યાગ કરી શકાય, પૈસાનો ત્યાગ કરી શકાય, ઠાકોરજીની સેવા માટે, મંદિર બનાવવા માટે, કૃષ્ણ ભાવના અમૃતના પ્રચાર માટે યસ કરી શકાય છે. પણ એ ના થાય, બરાબર, તો સમયનો ત્યાગ જરૂરથી આપણે કરી શકીએ છીએ. આગળ શાંતિ, સુખ દુઃખમાં સમ હોય. બરાબર, અમરીશ મહારાજની જેમ. બરાબર, શાંતિ. પછી છિંદ્રાવેષણમાં અરુચિ. છિંદ્રાવેષણમાં અરુચિ એટલે શું? બહુ સિમ્પલ ભાષામાં કહીએ તો બીજાની પંચાયત કરવી નહીં. બરાબર, કોઈની નિંદા કરવી નહીં. આપણને તો બહુ ગમે છે, આપણે તો બીજાની પંચાયત કરીએ અને બીજાના દોષો જ શોધતા હોય ને એમાં જો કોઈકનો ફોલ્ટ મળી જાય તો આપણે તો એને મેગ્નિફાઈંગ ગ્લાસ મૂકીને આટલો મોટો કરીએ. બરાબર, તો ભગવાન કહે છે કે નહીં, એ અવગુણ છે અને એ આસુરી. આના વિરોધી જે કઈ છે બધા આસુરી ગુણ થઈ જાય. બહુ સિમ્પલ છે, આ દેવી ગુણ છે, આના વિરોધી બધા કયા? આસુરી ગુણ છે. તો તમે જો કોઈની નિંદા પંચાયતમાં તમને રુચિ થતી હોય, મજા આવતી હોય તો સમજવું કે ચાલો આપણામાં આસુરી ગુણ છે. પછી જીવ માત્ર ઉપર દયા.
બરાબર છે. તો કારણ કે બધામાં પરમાત્મા જોવે છે, બધામાં આત્મા છે, અને એ બધા જ આત્મા છે ભગવાનના અંશ છે. તો દયા સ્વાભાવિક છે, નિર્લોભીપણું, બરાબર, ખોટે ખોટું સતત ભેગું કરવું અને બધો સમય એમાં જ વ્યતીત કરવો, અને મનુષ્ય જીવન આમને આમ નીકળી જાય. ભગવાન કે નહીં, નિર્લોભીપણું. હા, લોભ લાગવો જોઈએ ઠાકોરજીની કથાનો, ઠાકોરજીના નામનો. સૌમ્યતા, એકદમ પોલાઇટનેસ હોય, વર્તન સારું હોય. લજ્જા, ખરાબ કામ કરવામાં શરમ આવી જોઈએ, પશુને શરમ ના આવે. પણ જેમ જેમ કળિયુગ એનો પ્રભાવ બતાવી રહ્યો છે, આપણે જોઈએ છે કે લજ્જા નામનો ગુણ છે એ એકદમ ધીમે ધીમે એનો ગ્રાફ છે નીચે આવતો જાય છે. બરાબર. નિશ્ચય, નિશ્ચયથી 18 દિવસ હું પૂરા કરીશ. આગળ લેવલ 1 માંથી હું લેવલ 2 માં આવીશ. બરાબર. તમારા બધામાં ક્વોલિટી છે. હું વારંવાર શું કામ કહું છું? તમારામાં ધૈર્ય છે, ઉત્સાહ છે, નિશ્ચય છે. એટલે આજે આપણે 37 જણા 16મા અધ્યાયમાં આપણે કન્ટિન્યુટી જાળવી રાખ્યા છે. વાય? તમારામાં દેવી ગુણ છે. બરાબર. પછી આગળ તો કે તેજ. તેજ એટલે શું? ક્ષત્રિય માટે તેજ જરૂરી છે. કોઈક નિર્બળનું રક્ષણ કરવું હોય ને તો તેજ જરૂર છે. બધી જગ્યાએ અહિંસા પરમો ધર્મ વાળો જે કહેવાય કે સ્વભાવ ચાલે નહીં. અહિંસાનો ડોળ કરવો જોઈએ નહીં. જ્યાં જરૂરી છે ત્યાં તેજ બતાવવું પડે. આર્મીમાં હોય, બરાબર, પોલીસ ફોર્સની અંદર હોય તો ત્યાં તેજ બતાવવું પડે ને, ત્યાં દંડ આપવો પડે છે. બરાબર. બાકી આર્મીમાં હોય, આપણે એમ કહીએ, બરાબર, જે આપણી આર્મી મેન, જે આપણા સોલ્જર્સ છે એને કહીએ કે નહીં નહીં, અહિંસા પરમો ધર્મ, તમારે ફાયરિંગ કરવાનું નહીં, બરાબર, તમારે એકદમ પોલાઇટ રહેવાનું નહીં, બરાબર. 1 જ કલાકની અંદર કહેવાય કે બધું તહસ નહસ થઈ જાય અને કોઈ સારા માણસો જીવી ના શકે. બરાબર ને, જો પોલીસ ફોર્સ અહીંથી લઈ લેવામાં આવે તો. બરાબર. તો તેજ, અને તેજ હોય તો સાથે સાથે ક્ષમા નામનો ગુણ પણ હોવો જોઈએ. નાના નાના દોષો માફ કરતા પણ આવડવા જોઈએ. સાથે ધૈર્ય પણ હોય. યુદ્ધ કરવું છે, ફાયરિંગ કરવું છે, પણ સામે ધીરજ પણ હોય. ઉપરી અધિકારીનો ઓર્ડર ફોલો કરવાનું ધૈર્ય પણ હોવું જોઈએ. પવિત્રતા હોવી જોઈએ. બાહ્ય પવિત્રતા હોય, આભ્યંતર પવિત્રતા હોય. બાહ્ય પવિત્રતા સ્નાન કરીને આવે, આભ્યંતર પવિત્રતા છે એ જપ કરીને, માળા કરીને, ભોગ લગાવીને આવે. તો એ પવિત્રતા પણ હોય. અને ઈર્ષાથી મુક્તિ. આપણને તો બીજાની બહુ ઈર્ષા છે. બરાબર. ભગવાન કે નહીં. ભગવાન અર્જુનને પણ કે છે ને, અનસૂય વે, અર્જુન તારામાં એ ગુણ છે, તું મારી ઈર્ષા નથી કરતો. આપણે બધા કૃષ્ણજીની ઈર્ષા કરીએ છીએ ને, એટલા માટે જ આપણે અહીંયા છીએ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ગુણ છે એ ભગવાન ફરીથી છેલ્લે મૂકે છે કે માનની ઈચ્છાથી મુક્તિ. માનની ઈચ્છા વગર કામ કરવું, ભગવાન કે દેવી ગુણ છે. નાનામાં નાનો માણસ હોય ને, પણ જો માનની ઈચ્છા વગર કામ કરતો હોય તો સમજવું કે એનામાં દેવી ગુણ છે. ચૈતન્ય મહાપ્રભુ પણ કહે છે ને શિક્ષાષ્ટકમાં, ઋણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માન દેને કીર્તનીય સદા. બીજાને માન આપે, માનની કામના કરે નહીં, એ મારો ભક્ત છે. અને આ રીતના ભવંતી સંપદમ દેવીમ અભિજાતસ્ય ભારત. આ બધા દેવતુલ્ય જે પ્રકૃતિ, દેવતુલ્ય પુરુષોમાં જોવા મળતા આ ગુણો છે. બરાબર. તો હવે આગળ 4થા શ્લોકની અંદર ભગવાન છે એ આસુરી પ્રકૃતિના ગુણોની વાત કરે છે. જેમાં પહેલો ગુણ છે દંભ. દંભ એટલે દેખાડો કરવો. જે આપણી પાસે નથી એ દેખાડવું ને, એને કહેવાય દંભ. શો ઓફ કરવો. મારી પાસે જ્ઞાન નથી પણ હું એમ કહું કે બહુ જ્ઞાની છું. ધન નથી પણ હું દેખાડું મારી પાસે બહુ ખૂબ ધનની, બરાબર, હું ખૂબ ધની છું. દંભી. દંભી માણસો છે નીતિ નિયમો પાડતા નથી, કારણ કે મોસ્ટલી બધું બતાવવા માટે હોય. અને અત્યારે આપણે લગ્નમાં જોઈએ ને, લગ્નમાં મોટે ભાગે લાઈફસ્ટાઈલ છે કોપી કરવામાં આવે, અને બીજા લગ્ન કરે છે એના કરતા હું સારા લગ્ન કરું. વાય? દંભ. દેખાડો કરવો છે. મારી પાસે પણ ધન છે, મારા પણ રિલેટિવ છે એ હાઈ ક્લાસ પ્રોફાઇલમાંથી આવી રહ્યા છે, તો એવા માણસોને ઇન્વાઇટ કરી અને બોલાવતા હોય છે માણસો. બરાબર. જોયું છે. તો દંભ છે, દેખાડો છે. બરાબર. અને શીલ પ્રભુપાદજી હજી એક સરસ વ્યાખ્યા આપે છે કે ભાઈ હું બહુ ધાર્મિક છું ને, હું બહુ આધ્યાત્મિક છું ને, એ દેખાડો કરો ને એ સૌથી મોટો દંભ છે. પછી દર્પ, અભિમાન. બરાબર. ભણતરનું અભિમાન હોય, દર્પ એટલે પ્રાઇડ. બરાબર. જ્ઞાનનું પ્રાઇડ હોય, ઘમંડ હોય, સર્ટિફિકેટનું હોય, ડિગ્રીનું હોય, સૌંદર્યનું ઘણા બધાને એટીટ્યુડ. બરાબર. એટીટ્યુડ હોય. બરાબર. અને અત્યારે તો એમ કે ભાઈ એટીટ્યુડ તો હોવો જોઈએ. રાવણને ખૂબ અભિમાન હતું કે નહીં? પણ અભિમાનનું તો રાવણનું પણ અભિમાન રે નહીં, કારણ કે આ આસુરી ગુણ છે. બરાબર. આગળ તો ક્રોધ.
હમણાં આપણે ચર્ચા થઈ ગઈ ક્રોધ વિશે. પછી કઠોરતા. કઠોરતા એટલે શું? કે રફ ભાષામાં વાત કરવી. આજકાલ તો સારું ગણો કે કેવું એને ઝાટકી નાખ્યો ભાઈ, રફ ભાષામાં વાત કરી. જોયું, મોટે મોટ કહી દે ભાઈ મારો છોકરો બહુ તૈયાર છે. રફ ભાષા સારો ગુણ છે, આસુરી ગુણ છે. ભગવાને આગળ કીધું છે, આગળ પણ કહે છે કે કેવા વચન હોવા જોઈએ, ઉદ્વેગ કર્મ ના હોવા જોઈએ. બરાબર, કોઈને અપ્રિય લાગે એવા વચનો નહીં બોલવાનું ભગવાન સમજાવે છે. અને છેલ્લે અજ્ઞાન. બધા જ પાપનું જે મૂળ છે શું છે? તો કે અજ્ઞાન. શું કરવું શું નથી કરવું કઈ ખબર જ નથી. બરાબર, અજ્ઞાન. જ્યાં સુધી બુક ના વાંચીએ ત્યાં સુધી આપણને અજ્ઞાન જ રહે. બરાબર, અત્યારે તો એમ કહેવાય કે ભાઈ નથી ખબર એટલું સારું, ભાઈ ઓછી લે. સામે ખાડો છે ને ખાડામાં જઈને પડી જવાના, હાથ પગ ભાંગી જવાના છે. અને સારું છે કે નથી ખબર તો વધારે સારું છે. ખબર છે કે આ મૃત્યુ થયા પછી અધમથી અધમ યોનિમાં જન્મ થવાનો છે. શાસ્ત્ર બધા જ કહે છે એક સાથે સહમત થઈને. અને આપણે એમ કંઈક નથી ખબર તો વધારે સારું છે. મૂર્ખાઓની ફિલોસોફી છે આ. અજ્ઞાન છે, કમ્પ્લીટ અજ્ઞાન છે. બરાબર, તો ખૂબ ધ્યાન રાખવું પડે કે કોને દાન કરવું છે અને દાનનું શું પરિણામ આવી શકે છે. બરાબર, તો આ દેવી અને જે આસુરી ગુણો છે આપણાની અંદર જ પણ છે. તો હવે આ આસુરી ગુણ જે છે એને કઈ રીતના હરાવવું અને દેવી ગુણનો વિકાસ કઈ રીતના કરવો. બરાબર, કારણ કે સંગતનું આની અંદર ખૂબ મહત્વ છે. ભગવાને આપણને જે રીતના સમજાવ્યું તો ભાઈ સારા સફરજનનો આખો ટોપલો ભરેલો હોય પણ એક ખરાબ સફરજન મૂકી દો એટલે બધાનું કામકાજ પૂરું થઈ જાય. બરાબર, એ જ રીતના. બરાબર, તમે કઈ રીતનો સંગ રાખો છો, તમારું એસોસિએશન કઈ રીતનું છે, તમારું બાળક છે એનું એસોસિએશન કેવું છે, એના મિત્રો કેવા છે, શું એ વાંચે છે, શું એ જોવે છે, શેમાં એનો સમય ઇન્વેસ્ટ કરે છે, આ બધું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એના ઉપરથી એનો આગળનો બર્થ છે નક્કી થાય છે. તો આપણે બધા ખૂબ જ ધ્યાનપૂર્વક એની જે સંગત છે એ પસંદ કરે એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. આપણું પણ એસોસિએશન છે એ હંમેશા કૃષ્ણ ભક્ત, કૃષ્ણ ભાવનામૃતનું એસોસિએશન હોવું જોઈએ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. બરાબર, તો શુદ્ધિકરણની જે પ્રક્રિયા છે, આવું એસોસિએશન આપણને મળે તો આપણે ઓટોમેટિક શુદ્ધ થઈશું. બરાબર, અને શુદ્ધ થઈશું ક્યારે? તો કે ભક્તિમય સેવા કરીશું, જપ કરીશું, સાંભળશું, શ્રવણ કરીશું, પ્રસાદનું આપણે સેવન કરીશું. તો અંદર રહેલો જે અસુર છે એનું આપણે વધ કરી શકીએ. બરાબર, પછી આગળ 5મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે દિવ્ય ગુણો છે મોક્ષ તરફ લઈ જાય. અહીંયા રિઝલ્ટ આપી રહ્યા છે કે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જાય છે અને આસુરી ગુણો બાંધે છે. પણ મા સૂચ સંપદમ દેવી અભિજાત સોસી પાંડવ. હે પાંડવ, હે અર્જુન, તું ચિંતા ના કરીશ. મા સૂચ, ટેન્શન ના લઈશ. શું કામ? તો કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. બરાબર, અર્જુનને એમ થાય કે ભાઈ આગળ જે તમે આસુરી ગુણો કીધા તો મારામાં હોય એવું લાગે છે. ક્રોધ કરવો, થોડુંક જ્ઞાનનું ઘમંડ, થોડુંક શક્તિનું ઘમંડ હોય એવું લાગે છે. બરાબર, પછી બીજાનો વધ કરવો, હિંસા કરવી, આ બધા ગુણ તો મારામાં પણ છે ભગવાન. અર્જુનને મનોમન એવો પ્રશ્ન થાય, પણ કૃષ્ણ છે એ તો અંતર્યામી છે. પ્રશ્ન પૂછે એની પહેલા એને કહી દે છે તું ચિંતા ના કરીશ, તું તો ભાઈ દિવ્ય ગુણો સાથે જન્મેલો છો, માય ડિયર અર્જુન, ડોન્ટ વરી. એટલે આ બધું વર્ણન છે એ અર્જુન માટે નથી. આના ઉપરથી આપણે ખબર પડે કે આખી ભગવદ ગીતા છે એ અર્જુન માટે નથી. ઘણા બધા એમ કે નહીં અર્જુન છે એ ડરપોક હતો. બરાબર, અર્જુનજી છે એ ડરપોક હતા. હા, અર્જુનજી માટે ભગવદ ગીતા છે ને ભગવદ ગીતા આપણી માટે છે. બરાબર, આપણે આ વર્ણન સાંભળીએ ત્યારે આપને ખબર પડે કે મારામાં આ દેવી ગુણો છે કે આસુરી ગુણો છે, કેવા ગુણો મારે ડેવલપ કરવા જોઈએ, કઈ રીતના હું ડેવલપ કરીશ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને ભગવાન એમ કે છે કે આ 26 દેવી ગુણો છે ને અર્જુનમાં છે. તમે વિચાર તો કરો, આપણે અર્જુનજી પ્રત્યે ખૂબ જ અહોભાવ થવો જોઈએ, ખૂબ જ એના પ્રત્યે માન થવું જોઈએ, લાગણી થવી જોઈએ કે આટલા મહાન ભક્ત, આટલા દેવી ગુણોના માલિક છે. બરાબર, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ભક્તિ જીવન ક્યારે શરૂઆત કરવી જોઈએ? કરશું ને ભાઈ 65 વર્ષે 70 વર્ષે ગરડા થઈ જશું, રિટાયર્ડ થઈ જશું ત્યારે કરશું. ખૂબ સમય હોય ત્યારે કરે. અત્યારે તો ભાઈ પૈસા કમાવાનો સમય છે ને. બરાબર, ભગવાન કહે છે કે નાનામાં નાની ઉંમરે બરાબર ભક્તિમય સેવા શરૂ કરવી જોઈએ. પ્રહલાદ મહારાજ છે જન્મ પહેલા ગર્ભની અંદર હતા ને પ્રહલાદ મહારાજ, ત્યારે કોઈને પ્રસંગ ખબર છે પ્રહલાદ મહારાજ ગર્ભમાં ક્યારે જ્ઞાન લીધું છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જેમ અભિમન્યુજીએ પણ ગર્ભમાં જ્ઞાન લીધું હતું ને એમ પ્રહલાદ મહારાજે
ભક્તિનું જ્ઞાન છે ગર્ભમાં લીધું. નારદજી પાસેથી લીધું. નારદજી નારદજી છે ને એમને હા. બધા દેવતાઓ એમને મારવા જાય છે તો નારદજી એમને બચાવે છે અને એમની પાસે રાખીને એમને ગર્ભમાં હોય છે ને ત્યારે માતાજીને જ્ઞાન આપે છે. ખૂબ સરસ. શ્રીમદ ભાગવતમ ની અંદર સ્કંદ 7મો અધ્યાય 7મો વર્ણન આવે છે પ્રહલાદ મહારાજ વિશે. તો હિરણ્યકશિપુ એમના પિતાનું નામ છે. તપ કરવા જાય છે. તપ શેના માટે? તો કે ભાઈ અમર થઈ જવું છે. અમર થઈને શું કરશું? તો કે બીજાને દબાવશું આપણે. એના માટે જ આપણે પ્રસન્ન કરવાના છે બ્રહ્માજી અથવા શિવજી. બરાબર. એ વરદાન આપે, વિષ્ણુ નહીં. એ એવા વરદાન આપી શકે નહીં, એવા વરદાન આપે નહીં. બરાબર. તો બ્રહ્માજી શિવજી આપે. બરાબર. આગળ પણ કીધું સકામ કર્મોના ફળ દેવી દેવતાઓ જલ્દી આપે છે. તો આવા આસુરી તત્વો મોસ્ટલી શિવજી અથવા બ્રહ્માજીને પ્રસન્ન કરે. તો તપ કરવા જાય છે, પાછળથી દેવી દેવતાઓ અને માતાજી છે પ્રેગ્નન્ટ હોય છે. બરાબર. તો બધા દેવી દેવતાઓ છે આવે છે ઇન્દ્રજી સાથે. બરાબર. અને વિચારે છે કે આનો પિતાજી છે હિરણ્યકશિપુ આટલો મોટો રાક્ષસ છે, ત્રણેય લોકમાં હાહાકાર મચાવ્યો છે, તો આનો છોકરો આવશે એ કેવો આવશે, આનો દીકરો આવશે. ચાલો આપણે એક કામ કરીએ, આની પત્નીને, હિરણ્યકશિપુની પત્નીને જ એટલે કે પ્રહલાદ મહારાજના માતાને જ મારી નાખ્યું. બરાબર. ન રહેગા બાસ ન બજેગી બાસુરી, મારી નાખો. નારદજી આવે છે, ખીજાય છે, શું કરી રહ્યા છો? તમને ખબર નથી પડતી કે ભગવાનના મોટામાં મોટા ભક્ત 12 મહાજનોમાંના એક મહાજન ભક્ત શિરોમણી શ્રી પ્રહલાદ મહારાજ આવવાના છે. તમે એમ કહો છો કે મારી નાખ્યો. પછી બધાને હાશકારો થાય છે. નહીં નહીં, આ ભક્ત આવવાના છે, હવે આપણે ચિંતા કરવાની જરૂર નથી. બધા જાય છે. પછી નારદજી છે ને એ જે માતા હિરણ્યકશિપુની પત્ની પ્રહલાદ મહારાજની માતા, પ્રહલાદ મહારાજ ગર્ભમાં હોય ત્યારે નારદજીને જ્ઞાન આપે છે, ભક્તિનું જ્ઞાન આપે છે. અને એ ભક્તિનું જ્ઞાન અંદર બેઠા બેઠા પ્રહલાદ મહારાજ છે સાંભળે છે, સમજી જાય છે. તમે વિચાર કરો કે અંદર ને અંદર એની દીક્ષા થઈ ગઈ, અંદર ને અંદર એને જ્ઞાન લઈ લીધું. પ્રહલાદ મહારાજે ક્યારે એના ગુરુને જોયા નહોતા, છતાં પણ એ જ નારદજીની કૃપાથી કોણ આવે છે એના માટે? પ્રહલાદ મહારાજ માટે કોણ આવે છે? હરે કૃષ્ણ. ભગવાન સાક્ષાત નરસિંહદેવ આવે છે. આ છે ગુરુની કૃપા, આ છે નારદજીની કૃપા. આપણને તો સિરિયલો વાળા નારદજી વિશે કઈ ને કઈ સમજાવે છે. બરાબર. બરાબર. મહાન આમ આપણા બધાના ગુરુ છે, આદિ ગુરુ છે, ભગવાનના મહાન ભક્ત છે. આગળ કે છે કે જે લોકો આસુરી હોય છે જાણતા નથી શું કરવું ને શું ના કરવું જોઈએ. એમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ. બરાબર. કે નથી એમાં સત્ય જોવા મળતું. બરાબર. કારણ કે એને ખબર જ નથી ભગવદ ગીતા વાંચવી છે કે પછી ઓલા કહેવાય કે મૂવી જોવું છે, ટીવીમાં સિરિયલ જોવી છે. કઈ પવિત્રતા ના હોય. શિયાળો ચાલે છે, આજે સ્નાન નથી કરવું. બરાબર. ગઈકાલે તો કર્યું હતું હજી સ્નાન. બાહ્ય પવિત્રતા ના હોય. ઉઠવાનું 11 વાગે શાંતિથી, ખૂબ ઠંડી પડે છે શાંતિથી 11 વાગે ઉઠશું. બાહ્ય પવિત્રતા ના હોય. ઉઠતા હોય બેડ ટી, બ્રશે નહીં કરવાનું, કઈ નહીં કરવાનું, સીધું ટી. પવિત્રતા ના હોય. જપ તો કરવાની વાત તો બહુ દૂર રહી, એટલે માનસિક પવિત્રતા ના હોય, કઈ ના હોય. પછી આચરણ તો ક્યાંથી ઉચિત હોવાનું? મન જેનું સારું નથી એનું આચરણ ક્યાંથી સારું હોવાનું? બરાબર. તો ભગવાન કે બરાબર એનું આચરણ સારું નથી, પવિત્રતા નથી. અને આ બધામાં સત્યતા જોવા મળતી નથી. પોતાના સ્વાર્થ માટે ગમે તે સત્યને વિકૃત કરતા હોય છે. હવે એવો કે છે કે આ જગત મિથ્યા છે. આવા બધા માણસો હોય ને આસુરી, એ કે છે જગત મિથ્યા છે, એનો કોઈ આધાર નથી, એનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. અને તો આ જગત શેનાથી ઉત્પન્ન થાય? તો કે માત્ર કામ ઈચ્છાથી ઉત્પન્ન થાય. કામ સિવાય બીજું કોઈ કારણ નથી ભાઈ. માત્ર સ્ત્રી પુરુષના મિલનથી આ જગતની સર્જન થાય છે. બરાબર. સ્ત્રી પુરુષના મિલનથી સંતાન થાય, એ સંતાન થાય, આગળ જાય અને એમના લગ્ન થાય અને ફરીથી સંતાન થાય. બસ આ રીતના સૃષ્ટિ બને. ભગવાનનો કોઈ રોલ નથી ભાઈ આમાં. આવા મૂર્ખાઓને આપણે પૂછીએ કે સૂર્ય અને ચંદ્ર સ્ત્રી પુરુષના મિલનથી આવે છે, વરસાદ સ્ત્રી પુરુષના મિલનથી કામેચ્છાથી ઉત્પન્ન થાય, ખેતીમાં પાક થાય કામેચ્છાથી થાય છે. તો આવા મૂર્ખાઓ પાસે જવાબ નથી હોતો. બરાબર. એમનું કહેવાનું, કારણ કે એમની બુદ્ધિ એમાં જ રહેલી હોય છે. શેમાં? કામની અંદર. તો બધા જ પ્રશ્નમાં એને એક જ વસ્તુ દેખાય, બધી જ માતાજીઓમાં એક જ વસ્તુ દેખાય. શું? તો કે ભાઈ કામ. આસુરી તત્વો છે, આ ટાઈપના માણસો છે. એટલે એ લોકો એવું મને જગત મિથ્યા છે. ભાઈ મજા કરો યાર. શું યાર કહેવાય કે ભરી જવાનીમાં તમે હરે કૃષ્ણ કરે, બરાબર, આખો દી માળા લઈને ફરો. ત્યારે એન્જોય કરો લાઈફને. અત્યારે એન્જોય નહીં કરો ક્યારે લાઈફને એન્જોય કરશો? અત્યારે કઈક પાપ કરો તો કઈક ગંગાજીએ જઈને તમે શું ધોશો? આપણે આવી વાતો કરી કે ગંગાજીએ જશો, ગંગા સ્નાન શું ધોઈશો? પાપ જ નહીં કરો.
આવી કહેવાય કે મૂર્ખાઓની ફિલોસોફી. અને આવા નિષ્કર્ષોને અનુસરે. કેવા નિષ્કર્ષો? તો કે કામે જ સાથે જગત ઉત્પન્ન થાય. બરાબર. આવા નિષ્કર્ષને અનુસરી પોતે આત્મજ્ઞાન છે એ ખોઈ દીધું હોય. બુદ્ધિ તો કે ના હોય, બુદ્ધિહીન આવા આસુરી લોકો. અને એ બધા કેવા પછી કાર્યો કરતા હોય? તો કે અહિતકર અને ભયાનક કાર્યો કરે, ભયાવહ કાર્યો કરે કે જેનાથી આ જગતનો અલ્ટિમેટલી વિનાશ થાય. આ શ્લોકનો ભાવાર્થ વાંચો ને તો શ્રીલ પ્રભુપાદજી અલ્ટિમેટલી પરમાણુ એટેક છે ને એની ભવિષ્યવાણી એ કરી રહ્યા છે. આપણે કરીએ છીએ ને પરમાણુ બોમ્બ બનાવવા માટે, બરાબર, બધા દેશો કરી રહ્યા છે ને. અલ્ટિમેટલી એવું થાય કે એક દેશ બીજા ઉપર ફેંકે, બીજો દેશ બીજા ઉપર ફેંકે, અને શું થાય? જગતનો વિનાશ થાય. બરાબર. અથવા તો ટેકનોલોજી લઈ આવે, મોટા મોટા કારખાનાઓ ખોલે. શું થાય? તો કે આ કેટલું બધું પોલ્યુશન થાય, કેટલા બધા જીવજંતુ એમને હવામાં મરી જાય, અને આપણે બધા કેન્સર જેવી ભયાનક બીમારીઓથી ગ્રસિત થઈએ છીએ. અને આપણે એમ કહીએ છીએ ટેકનોલોજીએ ખૂબ વિકાસ કર્યો છે. બરાબર. કે ભાઈ ખૂબ જ દવાઓ આવી ગયા. અરે દવા બનાવવા માટે કારખાના બને છે, કારખાનામાંથી પોલ્યુટેડ ધુમાડો નીકળે છે, અને એ દવા બનાવવા માટે ખરાબ પાણી કે કદડો નીકળે છે, એ બધું નદીમાં જાય છે. બરાબર. એ જે જમીન છે એ બગડે છે, એ પાણી પીએ ને આપણે બીમાર પડીને પાછી આપણે દવા ખાઈએ છીએ. આપણને એમ કે આપણે બહુ પ્રગતિ કરી છે. બરાબર. તો આ બધા આસુરી લોકો છે. આસુરી લોકો એટલે એવું નહીં કે આમ નખ લાંબા લાંબા હોય ને આંખ આમ મોટી લાલ થઈ ગઈ હોય ને માથે 2 શિંગડા હોય. આસુરી લોકો જે શાસ્ત્રોને ફોલો નથી કરતા એ બધા આસુરી લોકો છે. બરાબર. તો આગળ કે છે મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધથી મોહિતથી. આપણે આ બધા ગુણોની ચર્ચા કરી ને. બરાબર. પોતાના શરીરમાં ને બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને શું કરે? ઈર્ષા કરે. અને એ વાસ્તવિક ધર્મની નિંદા કરતા હોય. આવા માણસો હોય છે એ પોતાના શરીરને તો હેરાન કરે જ છે, બરાબર, બીજામાં રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ઈર્ષા કરે. વાસ્તવિક ધર્મ જે છે, સેવાનો ધર્મ છે, બરાબર, એની નિંદા કરતા હોય છે. કયો પ્રસંગ છે આ? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શિશુપાલ વધ હે તો બરાબર 100 વખત ભગવાન કેવું માફ કરી દે. કન્ટિન્યુટી બરાબર, કન્ટિન્યુઅસમાં 100 વખત ભગવાનને ગાળો દે તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, માફ કરી દે. પ્રસંગ તો ખૂબ લાંબો છે. બરાબર. તો બોલે છે, ભૂલાઈ જાય છે કે આ તો 100 થઈ ગયા. 100 થાય સુદર્શન, શિશુપાલ ભગવાન. બરાબર. ભગવાન તો એમાં પણ એની કૃપા છે, ભગવાનની એમાં અનુકંપા છે. બરાબર. પછી આગળ કે છે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરીઓનીમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ત્યારે મારા સુધી પહોંચી નથી શકતા. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે. શું વાંધો છે ભાઈ? મજા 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 કરીએ અને નકરા ભોગ જ ભોગવીએ અને શાસ્ત્રો વિરુદ્ધનું વર્તન કરીએ, શાસ્ત્રોને ફોલો ના કરીએ, શું વાંધો છે? ઘણા બધા એમ કે ને કે અમે શાસ્ત્ર નથી જાણતા. શું પ્રોબ્લેમ છે? નથી જાણતા એટલું સારું છે. શું નથી જાણતા એટલું સારું છે? સામે ખાડો છે ને ખાડામાં પડીએ સારું છે? ભગવાન એ કહે છે કે આવા માણસો જે છે શાસ્ત્રોને જે ફોલો નથી કરતા, આસુરીમ યોનિમ માપન મૂઢા જન્મની જન્મ પછી જન્મ ગ્રહણ જ કરશે. મામ અપ્રાપ્ય, મને કોઈ દી પ્રાપ્ત નહીં કરે, કોઈ દી ધામમાં નહીં આવી શકે, અને અધમામ ગતિ, અધમથી અધમ ગતિને પ્રાપ્ત કરશે. શું કામ ભાઈ? તો કે એની જ ઈચ્છા છે. બરાબર. તો ભગવાન એને ફેસિલિટી આપે છે. આમ જોઈએ આપણે તો જેને જેવો સંગત જોતી હોય, જેને જેવો સ્વભાવ હોય એવી સંગત મળી જાય કે નહીં? બોટલ વાળાને બોટલનો સંગ મળી જાય, માવા વાળાને માવાનો સંગ મળી જાય, તમાકુ વાળાને તમાકુ વાળાને એસોસિએશન મળી જાય કે ના મળી જાય? બરાબર. એને એવા મિત્રો મળી જ જાય. ક્યાં ભાઈ બોટલ મળશે? એને આવા બરાબર સંબંધો ઓટોમેટિક ડેવલપ થઈ જાય. પણ તમે બધા ઈચ્છા કરી હૃદયમાં તમારે કૃષ્ણને જાણવા છે, તમારે ભગવદ ગીતાને જાણવું છે. ભગવાન કે યસ, તમે ઈચ્છા કરી છે ને, ચલો હું સરસ મજાની વ્યવસ્થા કરું છું. તરત આદેશ આપે છે અને આપણે બધાને બરાબર નિમિત્ત બનાવે છે. બરાબર. આટલું સરસ મજાનું આયોજન થાય કે 7.5-8 લાખ લોકો આખા વિશ્વની અંદર, વર્લ્ડ વાઇડ, બરાબર, આખા વિશ્વમાં સૌથી લાર્જેસ્ટ ભગવદ ગીતાનો કોર્સ આપણે ચાલી રહ્યો છે, જ્ઞાન યજ્ઞ. બરાબર. તો ભગવાન શું કરે છે? નિમિત્ત બનાવે છે. ચલો ભાઈ નિમિત્ત બની જાઓ. ઈચ્છા કરી છે એક જીવે મારી પાસે આવવાની, તમે બધા રેડી થઈ જાવ એને જ્ઞાન આપવા માટે. બરાબર છે. તો ભગવાન બધાની બધી ઈચ્છા પૂરી કરે છે. અધમથી અધમ યોનિમાં જવું છે, ભગવાન કે ઇટ્સ ઓકે, તારી ઈચ્છા. બરાબર. ભગવાને અર્જુનને આખી ભગવદ ગીતા સમજાવીને પછી શું કીધું હતું? 18મા અધ્યાયમાં શું કીધું હતું? બોલો. આખી ભગવદ ગીતા સમજાવીને શું કીધું અર્જુનને? તારી ઈચ્છા જે તથા કરું. તને આખી ભગવદ ગીતા સમજાવી દીધી છે, તો તને જે યોગ્ય લાગે તું કર. એવું નથી કીધું કે નહીં, જો ભગવદ ગીતા આખી સમજાવી દીધી છે,
હવે તારે યુદ્ધ કરવું પડશે ભાઈ. હવે તું એમ કે ના હવે હું યુદ્ધ નહીં કરું, ફરીથી નહીં ચાલે ભાઈ, તારે યુદ્ધ કરવું જ પડશે. ભગવાન કે નહીં, તને જે ઠીક લાગે, તારે યુદ્ધ કરવું હોય તો ભલે, સંન્યાસ લેવો હોય તો ભલે, ના કરવું હોય તો ભલે. તો ભગવાન એ જ રીતના આપણને પણ કહે છે કે તમને ભગવદ ગીતા આપી દીધી છે, બરાબર, તમારા માટે બધી મેં વ્યવસ્થા કરી છે, બરાબર, ક્લાસ છે, આ બધું મેં તમારા માટે ફેસિલિટી હું આપું છું. હવે તમને ઠીક લાગે તે તમે ભગવદ ગીતા સમજી અને મારી પાસે આવો, અથવા તો તમે એમાં શંકા કરી અને અધમથી અધમ ગતિને પ્રાપ્ત કરો. શું કામ? આપણી પોતાની ઈચ્છા છે એટલા માટે. આગળ વધીએ તો શું કે છે કે નરકના 3 દ્વારની ભગવાન વાત કરે છે. કામ, ક્રોધ અને લોભ છે, દરેક શાણા મનુષ્ય એમનો ત્યાગ કરવો જોઈએ. અને કારણ કે એમનાથી આત્માનું પતન. 3 દ્વાર. કામ, બરાબર, એટલે 2 વસ્તુ થાય. કામ એટલે એક તો અસીમિત ઈચ્છાઓ, અને કામ એટલે લસ્ટ, સેક્સ ડિઝાયર, એને પણ કામ કહેવાય. પછી ક્રોધ, અને છેલ્લે લોભ. બરાબર, તો આ 3 નરકના દ્વાર છે. અને કૌરવમાં 3 ગુણો બરાબર કે બરાબર અવગુણો હતા કે નહીં? દ્રૌપદી તરફ વાસના હતી. તો વિચાર કરો કે મોટા ભાઈની પત્ની, ભાભી, માં સમાન ગણાય, પણ છતાં બધાની વચ્ચે નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ આ લોકો કરતા હતા. શું હતું? વાસના હતી. પાંડવો પ્રત્યે ખૂબ જ ગુસ્સો હતો. તમને બધાને બધા પ્રસંગો ખબર હશે, તમે બધા મહાભારત જોતા હશો. નાનો ભીમસેન જે નાના હતા તો એને લાડુમાં ઝેર નાખીને આપી દે. વાણાવ્રતનો તમને બધાને ખબર છે કે બધાને જીવતા સળગાવી દેવાનું ષડયંત્ર. ખૂબ જ ગુસ્સો, બરાબર. અને હસ્તિનાપુરનું રાજ્ય છે એ પડાવી લેવું, બરાબર, ચોકટું રમી અને બધું એનું જે રાજ્ય છે, ઇન્દ્રપ્રસ્થનું રાજ્ય છે, એ પણ પડાવી લેવું. બરાબર. શું કામ આવું થાય? કે ભાઈ આપણાની અંદર 4 ખામીઓ છે. શ્રી પ્રભુપાદજી સમજાવે છે કે ભાઈ આપણે ભૂલો કરીએ, આપણે ભ્રમિત છીએ, અપૂર્ણ આપણી ઇન્દ્રિયો છે, અને અન્યને છેતરવાની આપણી વૃત્તિ છે, બરાબર. તો આપણે આમાંથી કઈ રીતના બહાર નીકળી શકીએ? બરાબર, 4 ખામીઓમાંથી ભગવાનના શરણે જઈએ ને તો. બાકી આપણે એમ કહીએ કે ના હું સર્વે સર્વા છું, તો શક્ય નથી. આપણે ભૂલો કરવાનો આપણો સ્વભાવ છે, આપણી ઇન્દ્રિયો ભ્રમિત છે, ખોટી વસ્તુ પ્રત્યે આપણે વધારે આકર્ષણ થાય. ઇન્દ્રિયો આપણી અપૂર્ણ છે. આપણે એમ થાય કે મારી ઇન્દ્રિયો તો પૂર્ણ છે, મારી આંખથી તો સરસ દેખાય છે. લાઈટ બંધ કરી દો, આંખથી નહીં દેખાય તમને. આંખ તો તોય છે, તમને કેમ દેખાતું બંધ થઈ જાય છે? છેતરવાની વૃત્તિ છે જ આપણા, બરાબર. તો શરૂઆતમાં કેવું હતું કે ભાઈ સતયુગની અંદર વરાહદેવ અને હિરણ્યાક્ષ દેવી ગુણ અને આસુરી ગુણ જે છે અલગ અલગ ગ્રહો ઉપર હતા, બરાબર. પછી આગળ આવે, બરાબર, ત્રેતાયુગ. તો ત્રેતાયુગની અંદર કેવું છે? બરાબર, પ્રભુ શ્રીરામ અને રાવણ એક ગ્રહ ઉપર હતા, પણ અલગ અલગ દેશની અંદર હતા. એક ભારતની અંદર, એક શ્રીલંકાની અંદર, બરાબર. તો અલગ અલગ દેશની અંદર આવી જાય છે. દ્વાપર યુગ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ જયારે પ્રગટ થયા એ યુગની અંદર દેવી ને આસુરી ગુણો હજી નજીક આવી ગયા. ક્યાં? તો કે એક જ પરિવારમાં આવી જાય. કૌરવ અને પાંડવો દેવી ગુણ, બરાબર, કૌરવોની અંદર આસુરી ગુણ ને પાંડવોની અંદર દેવી ગુણ, એક જ પરિવારમાં. પણ છેલ્લે કળિયુગ આવે છે, કાળો યુગ, કલહનો યુગ, આપણો યુગ, બરાબર. તો શું છે આની અંદર? તો કે એક જ માણસની અંદર તમને બધું જોવા મળે. મારી જ અંદર રાક્ષસ છે, મારી જ અંદર દેવી તત્વ, દેવી ગુણ પણ છે. તો આપણી લડાઈ બહાર છે જ નહીં, આપણી લડાઈ ક્યાં છે? અંદર જ છે, બરાબર. એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આપણે શાસ્ત્રના શરણે જવું પડે, તો જ આપણે આપણા અંદર રહેલા આસુરી ગુણને આપણે પરાસ્ત કરી શકીએ છીએ, બરાબર. તો આપણે આ ચર્ચા કરી કે અલગ અલગ યુગ અને અલગ અલગ દેવી અને દાનવ જે શક્તિ, જે ગુણો છે. સત્યયુગમાં જુદા જુદા ગ્રહો, ત્રેતાયુગમાં અલગ અલગ દેશ, દ્વાપરમાં એક જ કુટુંબ, અને કલિયુગમાં આપણામાં નમ્રતા છે, આપણામાં ક્રોધ પણ છે, અન્યને મદદ કરવાની ભાવના છે, સામે લોભ પણ છે, સહનશીલતા છે, તો સામે ઈર્ષા અને વાસના પણ છે. એક જ વ્યક્તિમાં બધું જોવા મળે છે. એ કુંતી પુત્ર જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલા છે, આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. 22મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે આ 3 ગતિથી, બરાબર, જે આ 3 દ્વારથી બચી ગયેલા છે તો એ પરમ ગતિ પામે. પરમ ગતિ કઈ છે? બોલો, ક્યાં છે પરમ ગતિ? ગોલોકધામ, ગોલોક વૃંદાવન. હા, પણ આપણે તો શાસ્ત્રોને માનતા જ નથી. અત્યારે તો કઈ પણ ક્વેશ્ચન થાય તો તરત ગૂગલ બાબા, બરાબર. કઈ પણ હોય, શાસ્ત્ર નથી વાંચતા. સિરિયલોમાંથી માણસો જ્ઞાન લે. મહાભારત ને કૃષ્ણ ને આ બધી સિરિયલો, સિરિયલોમાં તો આપણે ગમે એવું જ એ લોકો પીરશે, થોડું શાસ્ત્રને ફોલો કરવાના છે, બરાબર. શાસ્ત્રો વાંચવા જોઈએ. શાસ્ત્ર વાંચીએ તો આપણને સાચું જ્ઞાન આવે, તો આપણને ખબર પડશે કે એક્ઝેક્ટલી પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. ભગવાને 15મા અધ્યાયમાં કીધું ને
યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ, કે જે શંકા રહિત થઈ અને મને જાણે છે પૂર્ણ પુરુષોત્તમ છે, તો એ મારા ધામમાં આવે, બધું જાણનારો છે. બરાબર. આપણે શાસ્ત્ર વાંચીએ જ નહીં તો આપણે ખબર ના પડે, અને બાકી ઘણા બધા પાખંડીઓ છે એ બેઠા જ છે આપણે અલગ અલગ જ્ઞાન આપવા માટે. ખૂબ જ ધ્યાન રાખવું પડે. ઓકે, તો આગળ શું કે છે? હવે ધારો કે શાસ્ત્રમાં કોઈને વિશ્વાસ નથી તો શું ગતિ થાય? તો ભગવાન કે જે શાસ્ત્રોને આદેશોની અવહેલના કરે, પોતાની ધૂનમાં આવે એવું વર્તન કરે, મનસ્વી વર્તન, સિદ્ધિ ના મળે, સુખે ના મળે અને પરમ ગતિ ના મળે. બરાબર. અત્યારે જ જો તમે કઈ સારું નથી કરતા તો આગળ મૃત્યુ પછી તમને સારું મળશે એ તમે આશા કઈ રીતના રાખો છો? અત્યારે તમે જપ કરો, માળા, ભોગ, મંગલા આરતી આ કરો તો આગળ બરાબર ઇમ્પ્રુવમેન્ટ થશે ને ધીમે ધીમે. બરાબર. અને સારી યોની કદાચ પ્રાપ્ત થાય, કદાચ ભક્તિ પૂરી ના થઈ તો ભગવાને છઠ્ઠા અધ્યાયમાં કીધું છે કે ભાઈ કે આધ્યાત્મિક કુળમાં હું તમને જન્મ આપીશ. અત્યારે તમે સારું નથી કરતા તો નેક્સ્ટ બર્થમાં સારું થશે એવી કઈ રીતના આશા રાખે છે? એટલે ભગવાન કે અહીંયા સુખ ના મળે, સિદ્ધિ પણ નહીં મળે અને પરમ ગતિ પણ મળશે નહીં, ધામ પણ પ્રાપ્ત નહીં થાય. બરાબર. તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમનો પરથી સમજવાનું. શું? તો કે કાર્ય વ્યવસ્થિત, કાર્ય અકાર્ય વ્યવસ્થિત. ભાઈ શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી એ જાણવાનું. ક્યાંથી? તો કે શાસ્ત્ર પ્રમાણમ. અને જે લોકો આ રીતના જાણી જાય છે, જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્ત, અને આવી રીતના શાસ્ત્રના વિધાન, નિયમો, નિયંત્રણો જો કોઈ જાણી જાય અને એ રીતના બરાબર એ રીતના જો કોઈ કર્મ કરે તો એ ક્રમે ઉન્નતિ પામે છે. અને બાજુમાં સરસ મજાનું પિક્ચર છે. કોનું પિક્ચર છે? ચિત્ર કોનું છે? બલરામ ને ભગવાન શ્રી કૃષ્ણજી છે, બલરામજી છે, ગુરુકુળમાં છે, સાંદીપની ઋષિ છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ હતા. બરાબર. ભગવાન 15મા અધ્યાયમાં કીધું કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. બરાબર. કે વેદો નો સાર એ હું છું, મને જાણવો. વેદાંત કૃતનું સંકલન કરતા હું છું, અને હું જ છું કે જે બ્રહ્માજીના હૃદયમાં 4 વેદોનું જ્ઞાન આપું છું. હું જ છું જે પુરાણો, ઉપનિષદો બધું આપું છું. એને ગુરુકુળમાં જઈને ભણવાની શું જરૂર છે? બરાબર. પણ છતાં શું કે છે કે ભાઈ શાસ્ત્રોના નિયમનો પરથી સમજવાનું શું કર્તવ્ય છે, શું કર્તવ્ય નથી. મતલબ ભગવાન જયારે પોતે આવે છે ને તો પોતે પણ શાસ્ત્રોને ફોલો કરે છે. બરાબર. અને આપણને કહે છે કે ભાઈ હું શાસ્ત્ર ફોલો કરું છું, તમારે પણ શાસ્ત્ર વાંચવું જોઈએ, શાસ્ત્રને તમારે ફોલો કરવું જોઈએ. ભગવાન પોતે દાખલો બેસાડે છે. બરાબર. બરાબર. જયારે પ્રભુ શ્રી રામજી આવ્યા તો એ પણ એમના ગુરુ વશિષ્ઠજીના શરણે ગયા. બરાબર. ગુરુકુળમાં ગયા. કૃષ્ણજી પણ ગયા. મહાપ્રભુ આવ્યા તો એમને પણ દીક્ષા લીધી. બરાબર. તો આપણે બધાએ પણ દીક્ષા લેવી જોઈએ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. શાસ્ત્રમાં ભગવાન કહે છે તો શાસ્ત્રને આપણે ફોલો કરવાનું. કારણ કે કૃષ્ણ પોતે શાસ્ત્રને ફોલો કરે છે. ભગવાન જયારે આવે છે ત્યારે પોતે. અને આપણી પાસે તો અહીંયા આપણે એમ કહીએ કે શાસ્ત્ર, ઓહો શાસ્ત્ર એટલે શું? ટેન્શન આવી જાય આપણને. બરાબર. પણ શાસ્ત્ર એટલે શું છે? ભાઈ આ ભગવદ ગીતા છે ને, આખી ભગવદ ગીતા એક વાંચી લો. આજ આપણું શાસ્ત્ર છે. શું કામ? તો કે વેદેશ સર્વે અહમ એવ વિદ્યો. વેદો 4 વેદો વાંચીને મને જાણવાનો છે. શીલ પ્રભુપાદજી આમાં બધું આપી દે છે. એક ભગવદ ગીતાની અંદર બધા વેદો, ઉપનિષદો, પુરાણો, બરાબર, ઇતિહાસ, અરણ્યક, શ્રુતિ, સ્મૃતિ, સંહિતા બધાના રેફરન્સ આમાં ટાંકી દે છે. એક ભગવદ ગીતા વાંચો તમને એમ થાય કે મેં બધું વાંચી લીધું. અને તમે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માનતા થઈ જાવ, સેવા કરતા થઈ જાવ તો અલ્ટિમેટલી ગોલ તો એ જ છે. બરાબર છે? હા પ્રભુજી. રેડી. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે બધાએ શાસ્ત્ર વાંચવું જોઈએ. બરાબર. આપણે બીજે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. શાસ્ત્ર એટલે એવું નહીં કે ઓહો બહુ મારી પાસે સમય નથી, હું કેટલું વાંચું, મને તો સંસ્કૃત આવડતું નથી. ઘણા બધાને મેં ભગવદ ગીતા આપવા જાય ને તો એમ કે અમને સંસ્કૃત નથી આવડતી. એટલે તમે પ્રભુપાદની તમે ભગવદ ગીતા જુઓ, એક એક શબ્દનો અર્થ આપ્યો છે. યદા યદા હિ ધર્મસ્ય હોય શ્લોક, તો યદા એટલે શું, ધર્મસ્ય એટલે શું, એકદમ સરળ ગુજરાતી ભાષામાં. બરાબર. કોઈ પણ હોય કે જેને ખાલી વાંચતા આવડતું હોય, ભલે 5 ચોપડી ભણેલો હોય, બરાબર, 5 કે 6 ભણેલો હોય, એ ભગવદ ગીતા આરામથી સમજી શકે એમ છે જો એક વખત એમાં મન પોરવી અને ભગવાનની સેવા કરતા જાય ને. 850 પેજ છે ખાલી, કે વધારે પેજ પણ છે ને. આના કરતા આપણે જાજુ જયારે આપણે અભ્યાસ કરતા ને ત્યારે આપણે ભણી ગયા છીએ. બરાબર. પ્લીઝ તમે બધા ભગવદ ગીતા વાંચો. એક જ જગ્યાએ શીલ પ્રભુપાદજીને ભગવદ ગીતામાં કેપ્સ્યુલ ફોર્મની અંદર બધું આપેલું છે. પ્રભુ પોતે બી કે છે, ભગવાન બી, હા, ભગવાન પણ પોતે કે છે કે ગીતાને હું અનુસરું છું. બરાબર છે. બરાબર. તો પ્લીઝ ભગવદ ગીતા વાંચો, ભગવદ ગીતા લો, વધુમાં વધુ વેચો. કારણ કે આ મહિનામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ભગવદ ગીતા વેચવાનું.
ભગવદ ગીતા વાંચવાનું, ભગવદ ગીતા સમજવાનું. ઓકે, તો આપણાની અંદર બધા રાક્ષસ છે, કામ, વાસના, ક્રોધ, લોભ, મોહ. એને આપણે દૂર કઈ રીતના કરી શકીએ? તો એક જ રસ્તો છે, ભગવાનના નામનો પાઠ કરવાનો, ભગવાનના નામની માળા કરવાનો ને ભોગ લગાડવાનો. એકદમ સરસ છે. ચેન્ટ કરો ને બધા ખુશ રહ્યો. આખા વર્લ્ડ, તમે યુટ્યુબમાં, ફેસબુકમાં બધે જોવો છો કે આખું વિશ્વ છે. પછી ઇસ્લામિક કન્ટ્રી હોય તો પણ ભલે, બધા કૃષ્ણ અને રામનું નામ લઈને બધા ખુશ રહે છે, બધા નાચી રહ્યા છે રોડ રસ્તાઓ ઉપર. તમને શું લાગે છે કોઈ ફ્રી છે? તમને શું લાગે છે કે એ લોકો કોઈ એજ્યુકેટેડ નથી? તમને શું લાગે છે કે એની પાસે કોઈ કામ ધંધો નથી, બિઝનેસ નથી? બરાબર, હાઈલી એજ્યુકેટેડ માણસો છે, હાઈલી એજ્યુકેટેડ. બરાબર, આઈઆઈટી, આઈઆઈએમ, ડોક્ટર્સ, એન્જિનિયર્સ, બરાબર, બધા ફોરેનર્સ, બરાબર, ખૂબ જ સંપત્તિઓના માલિક છે એ બધા. તો તમને શું લાગે છે કે એ લોકોએ કોઈ રિસર્ચ કરવાની કોશિશ નહીં કરી હોય? એ લોકોએ કમ્પેરિઝન કરવાની કોશિશ નહીં કરી હોય? એ લોકોએ બધા શાસ્ત્રમાં પેલા જોયું નહીં હોય? બરાબર, તો ઓલરેડી એ બધાએ ખૂબ જ રિસર્ચ કર્યું છે. શ્રીલ પ્રભુપાદજીએ પોતે રાત જાગીને રિસર્ચ કરીને આપણને આપ્યું છે, અને પછી આ બધા એક્સેપ્ટ કર્યું છે. બરાબર, તો આપણે તો ડાયરેક્ટ એક્સેપ્ટ કરવાનું છે. બરાબર, ખોટી જાજી મહેનત કરવાની નથી, કે આજુબાજુમાં ફાફા નથી મારવાના. બરાબર, માત્ર શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા વાંચો. શ્રીલ પ્રભુપાદજી બહુ ક્લિયર લીખે છે, મારી ભગવદ ગીતા એટલી પૂરતી છે ધામમાં લઈ જવા માટે. અને એકવાર ભગવદ ગીતા સમજાઈ જાય ને પછી આપણે ભાગવતમ માં સાથે મળી ચર્ચા કરીએ. સવારે ભાગવતમનો ક્લાસ હોય છે 7 થી 8. પણ ભગવદ ગીતા ઉપર શ્રદ્ધા એકવાર બેસે ને પછી ભાગવતમ તમને રસ પડશે. બાકી મેં તમને કીધું ને ઓલા ભાઈનું, ભાગવતમમાં તો રૂપક છે ભાઈ, તો રૂપક લાગશે જ્યાં સુધી કૃષ્ણ ઉપર શ્રદ્ધા નહીં આવે, વિશ્વાસ નહીં આવે. ઓકે, આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું, હું તમારો બધો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. everyone.